કોહોસ્ટ બનાવવાનું છે. ઓકે ઓકે ઠીક છે. ઠીક છે, હવે બરાબર છે ને? હરે કૃષ્ણ માતાજી. યસ માતાજી. ઓકે, તો આપણે કહેવાય ને કે આજે અધ્યાય 3 ની આપણે શરૂઆત કરીશું. તો સૌથી પહેલા આપણે થોડું કહેવાય ને રીકેપ કરી લઈએ. તો કોને કોને યાદ છે ભગવદ્ ગીતાના આપણે જે પહેલો અધ્યાય, બીજો અધ્યાય ને ત્રીજો અધ્યાય છે એના નામ કોઈને યાદ હોય તો હેન્ડ રેઝ કરો. કોઈ પણ એક અધ્યાયનું નામ પણ આવડતું હોય તો તમે હેન્ડ રેઝ કરી શકો છો. યસ તૃષા માતાજી, તમારો હેન્ડ રેઝ તમે બોલી શકો છો. અધ્યાય પહેલો કુરુક્ષેત્રના મેદાનમાં યુદ્ધ નિરીક્ષણ. અધ્યાય નંબર 2 ગીતાનો સાર અને અધ્યાય નંબર 3 કે કર્મયોગ. હરી બોલ, ખૂબ જ સુંદર. હરે કૃષ્ણ માતાજી, થેન્ક યુ. તો આજનો જે આપણો અધ્યાય છે, અધ્યાય 3 ચેપ્ટરનું 3 નું નામ છે કર્મયોગ, રાઈટ? એટલે કે આપણે કહેવાય ને કે અત્યાર સુધી જે પહેલો અધ્યાય હતો તો એનું થોડુંક આપણે જો રીકેપ લઈએ તો શું હતું કે કુરુક્ષેત્રની ભૂમિ પર સૈન્ય નિરીક્ષણ. એટલે કે આમાં અર્જુનજીની વાત થાય છે કે અર્જુનજી યુદ્ધ કરવા માટે તૈયાર નહોતા. એને અર્જુન વિષાદ યોગ પણ કહેવામાં આવે છે. અધ્યાય 1 નું નામ અર્જુન વિષાદ યોગ પણ કહે છે. શા માટે? કારણ કે જ્યારે યુદ્ધની ભૂમિ પર જ્યારે અર્જુનજી આવે છે ત્યારે જુએ છે કે સામેના પક્ષમાં કે સામેની કહેવાય ને કે સેનામાં પોતાના જ રિલેટિવ્સને બધાને જુએ છે. તો શું થાય છે? તો એમને ખૂબ જ દુઃખ થાય છે, કરુણા આવે છે, પાપ લાગે છે કે બધું શું થશે, તો એમને ખૂબ દુઃખ થાય છે, એટલે વિષાદ થાય છે એકચ્યુઅલી. અને એના લીધે મૂંઝવણમાં હોય છે, એટલે એને અર્જુન વિષાદ યોગ પણ કહે છે અથવા તો કુરુક્ષેત્રની ભૂમિ પર સૈન્ય નિરીક્ષણ પણ કહે છે. તો ચેપ્ટર 1 માં આપણે ચર્ચા કરી હતી કે કહેવાય ને કે અર્જુનજી યુદ્ધ લડવા નહોતા માંગતા. એના જે 5 કારણો છે, કોઈને યાદ હોય તો તમે અનમ્યુટ કરીને બોલી શકો છો, હેન્ડ રેઝ કરીને. 5 કારણમાંથી કોઈ પણ 1, 2 કે ગમે તે કારણ આવડતું હોય તો તમે હેન્ડ રેઝ કરીને આન્સર આપી શકો છો. ઓકે, પરમાર અજય પ્રભુજી, તમારો અચ્છા હેન્ડ રેઝ હતો હમણાં. ઓકે, તૃષા માતાજી અને હિરલ માતાજી. હા, હિરલ માતાજી. હિરલ માતાજી, તમે બોલી શકો છો. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. કોઈ આનંદ નથી, પાપ, કરુણા, કૌટુંબિક પરંપરા. સાચી વાત છે. હરે કૃષ્ણ. ઓકે, હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. હા, અર્જુન છે એવું કહે ભીષ્મ પિતામહ અને દ્રોણાચાર્યની સામે હું કેવી રીતે લડી શકીશ? યસ, સાચી વાત છે તમારી પણ. એનું એક કારણ હોય છે. હા, એ કારણ છે, રાઈટ. અને આપણે પહેલા અધ્યાયમાં પણ આપણે જોઈ ગયા હતા કે અર્જુનજી લડવા માટે તૈયાર ન હતા, બરાબર? તો તૃષા માતાજી, તમે બોલી શકો છો 5 કારણો. હા હા માતાજી. હા, બોલી જાઓ. કરુણા, પછી કોઈ આનંદ નથી, પાપ, પછી વંશ પરંપરાગત ને અનિશ્ચિતતા. હરી બોલ, એકદમ સાચી વાત. તો અર્જુનજીને ન લડવાના 5 કારણો હતા અને મેં તમને ત્યારે પણ કહ્યું હતું કે જો તમે આ યાદ રાખશો તો તમને કહેવાય ને ક્વિઝમાં તમને ઉપયોગમાં પણ થશે અને ખૂબ જ કહેવાય ને કે આ ઇમ્પોર્ટન્ટ છે એકચ્યુઅલી આ 5 કારણો. તો ચેપ્ટર 2 જે આપણે ભણ્યા ને, આપણે શીખી ગયા જો કે ગીતાનો સાર, કે જેમાં આપણે જાણીએ છીએ કે આખી ગીતાનો સમાવેશ ગીતાના બીજા અધ્યાયમાં આવરી લીધેલો છે. તો ગીતાનો જે બીજો અધ્યાય છે એમાં જે અર્જુનજીના જે 5 કારણો છે કે જે યુદ્ધ નથી કરવું, તો એનું બધું સોલ્યુશન છે એ ચેપ્ટર 2 માં એમના આન્સર આપવામાં આવે છે, રાઈટ? તો એમાં પહેલું પોઈન્ટ છે ચેપ્ટર 2 ના અધ્યાયમાં પહેલો પોઈન્ટ કયો હતો કે આપણે કોણ છીએ, રાઈટ? આપણે કોણ છીએ અને એનો આન્સર હતો કે આપણે શરીર નથી. આપણે કોણ છીએ? તો આપણે આત્મા છીએ. તો આના પરથી કહેવાય ને કે તમને ખ્યાલ આવે, જો તમે અધ્યાયનું પઠન કર્યું હશે, વાંચ્યું હશે થોડું ડિટેલમાં, તો તમને કહેવાય ને કે એમાં મોટા ભાગના બધા લોકોનું કહેવાય ને કે 99% જે પ્રોબ્લેમ્સ છે ને એનું સોલ્યુશન આવી જાય જો તમે એ જાણી જાઓ અથવા તો તમને રિયલાઇઝ થઈ જાય કે આપણે શરીર નથી, આપણે આ આત્મા છીએ. કેમ? કારણ કે અત્યારે છે ને આ ભૌતિક જગતમાં અને આપણી કહેવાય ને કે ઇન્દ્રિયો ઉપર આપણો કાબુ નથી અને
અને એના જ લીધે કહેવાય કે માયા જે છે એ આપણા પર પ્રભાવિત થઈ જાય છે અને એના લીધે આપણે શું થયું છે, શરીર કહેવાય ને બોડી કોન્શિયસનેસ બહુ જ હોય છે આપણામાં, કે આપણે ખૂબ સુંદર દેખાવા જોઈએ, સારા દેખાવા જોઈએ, કહેવાય ને કે કોઈ એમ કહેવાય કે ડગલે ને પગલે આપણા દેખાવ વિશે આપણે બહુ જ સચેત રહેતા હોઈએ છીએ. કારણ કે સૌથી પહેલા કહેવાય ને કે ઘરની બહાર જઈએ, સ્કૂલે જઈએ, કોલેજમાં તમે લોકો જાઓ છો, જોબ પર જતા હો તો શું થાય, સૌથી પહેલા તમે અરીસામાં આપણું મોઢું આપણે જોઈએ, બરાબર વ્યવસ્થિત તૈયાર થઈએ, બરાબર. તો આપણે અત્યારે કયા કોન્શિયસનેસમાં છીએ, આપણે બોડી કોન્શિયસનેસમાં છીએ. આપણને એવું નથી ખબર કે આપણે આ શરીર નથી, આત્મા છીએ. એટલે એનો મતલબ એવો નથી કે આપણે તૈયાર જ નથી થવાનું કે જોવાનું પણ નથી અરીસામાં, એ વાત નથી થતી. પણ હા, આપણા મોટા ભાગનું ધ્યાન હોય છે એ આપણા શરીર ઉપર હોય છે. આપણે આત્મા છીએ, જો આપણને ખ્યાલ આવી જાય ને તો કહેવાય ને કે આપણા મોટા ભાગના પ્રોબ્લેમ જો છે એ બધા ત્યાં જ સોલ્વ થઈ જાય. પહેલી તો વાત એ, કારણ કે જો નાનપણથી ઘણા બધાને ઘણા બધા પ્રોબ્લેમ હોય છે. જેમ કે કોઈ ખૂબ જ દુબળું હોય, પતલું હોય તો પણ કોઈ એની મજાક ઉડાવે. પછી કોઈને કહે ને કે કોઈની હાઈટ જ ના વધતી હોય અથવા તો બહુ નાનો કે ઠીંગણો દેખાતો હોય તો પણ એની મજાક ઉડાવતા હોય. ઇવન કોલેજમાં પણ રેગિંગ ને એવું બધું થતું હોય છે. તો કહેવાય ને કે આ બધું જે થતું હોય છે શેના કારણે થતું હોય છે, કારણ કે બધા જ લોકો બોડી કોન્શિયસનેસ હોય છે. અને જો આપણે આ ગીતાનો જે આપણે આ પઠન કરીએ છીએ તો ચેપ્ટર 2 માંથી આપણને એનો જો સાર ખબર પડી જાય કે આપણે શરીર નથી, આપણે તો આત્મા છીએ, બરાબર. શરીર આપણું બદલાયા કરે છે. તો મોટા ભાગના પ્રોબ્લેમ છે એ અહીંયા જ સોલ્વ થઈ જાય છે. બીજો પોઈન્ટ છે કે ભગવાનની શરણાગતિ. અર્જુનજીએ પણ ભગવાનની શરણાગતિ લીધી હતી જ્યારે એમને એમના કહેવાય ને કોઈ પ્રશ્નનો હલ નહોતો મળતો, ખૂબ જ એમને દુઃખ થતું હતું, તો મૂંઝવણમાં હતા. તો એમણે શું કર્યું, એમણે ભગવાનની સામે આર્ગ્યુમેન્ટ નહોતી કરી, પણ શું કરી, શરણાગતિ સ્વીકારી. એટલે ભગવાનની શરણાગતિ સ્વીકારવી ખૂબ જ જરૂરી છે. જો આપણે ભગવાનની શરણાગતિ સ્વીકારશું તો ભગવાન આપણા માટે રસ્તો, કોઈને કોઈ રસ્તો તો શોધી જ કાઢશે અથવા તો આપણને કોઈ રસ્તો તો બતાવી જ દેશે. એટલે અને ભગવાનની કૃપા પણ આપણા પર થાય છે. તો આ બીજું પોઈન્ટ છે ચેપ્ટર 2 નો, રાઈટ. અને હવે આપણે ચેપ્ટર 3 ઉપર આવીએ કે કર્મયોગ, એટલે કે આપણે કેવા કર્મ કરવા જોઈએ, રાઈટ. કર્મ એટલે કે સારા કર્મ પણ હોય, ખરાબ કર્મ પણ હોય, રાઈટ. તો આપણે કેવા કર્મો કરવા જોઈએ, કેવા કર્મો કરીએ તો આપણે કહેવાય કે કર્મના બંધનમાં ન બંધાઈએ. અથવા તો આપણે વાતમાંથી વાત કરતા હોઈએ છીએ ત્યારે ખબર છે, ખ્યાલ આવે છે તમને કે ઘણા એવું કહેતા હોય, જો દુઃખી હોય ને કોઈ મુશ્કેલી આફત આવી ગઈ હોય અને કહેવાય ને કે બહુ મૂંઝવણમાં હોય તો એમ થાય, અમારા કયા જન્મના કહેવાય ને કે કર્મો છે કે જે હું અત્યારે ભોગવી રહ્યો છું, રાઈટ. એવું લાગે બધાને. તો આપણે આ વાતમાંથી વાત કરતા હોય ને ત્યારે આ સેન્ટેન્સ આપણામાંથી નીકળી જાય, મેં કેવા કર્મ કર્યા છે કે મારા ભોગવવું પડે છે. એટલે આપણને અંદરથી તો થોડો ખ્યાલ છે જ કે આપણે કંઈક તો એવું કંઈક ખરાબ કર્મ કર્યું છે કે જે મારા અત્યારે દુઃખ કહેવાય ને કે દુઃખ ભોગવવું પડે છે, કે એવા મેં ખરાબ કર્મો પહેલા ક્યારેક કર્યા હશે જે આપણને અત્યારે કોઈને યાદ નથી, રાઈટ. તો આજે આપણો જે મેઇન પોઈન્ટ છે એ શ્રીમદ ભગવદ ગીતા અધ્યાય 3 છે કર્મયોગ, રાઈટ. તો કર્મયોગ છે તો એમાં ભગવાન કહે છે, ઘણા એવું વિચારતા હોય કે હું તો ખૂબ જ સારા કામ કરું છું, બધું સારું કરું છું, કોઈનું ખરાબ નથી કરતો અને કહેવાય ને કે તો પણ મારી સાથે આવું કહેવાય ને કે ખરાબ જ થાય છે, અથવા મને જ બધી મુશ્કેલીઓ આવે છે, મને જ દુઃખ કેમ પડે છે. અને બીજા બધા તો કહે ને કે કેટલું બધા ખરાબ હોય, ખરાબ રીતે વર્તન કરતા હોય, ખરાબ કૃત્યો કરતા હોય, ખરાબ કર્મો કરતા હોય અને છતાંય લોકો સુખ ભોગવે છે. તો આ બધાનો ક્વેશ્ચનનો જે આન્સર છે એ આ અધ્યાયમાં આપણે આજે ચર્ચા કરીશું. તો નેક્સ્ટ જે છે એ ફર્સ્ટ છે ચેપ્ટરનું ફર્સ્ટ શ્લોક છે, જ્યાયસી ચેત કર્મણસ્તે મતા બુદ્ધિર્જનાર્દન તત્કિમ કર્મણિ ઘોરે માં નિયોજયસી. એક મિનિટ, આમાં એકચ્યુઅલી સ્લાઇડમાં મને આ શ્લોક એકચ્યુઅલી વ્યવસ્થિત દેખાતો નથી. હરે કૃષ્ણ. ઓકે. अर्जुन उवाच ज्यायसि चेत् कर्मणस्ते मता बुद्धिर्जनार्दन तत्किं कर्माणि घोरे मानियोजयसि केशव. એટલે કે આમાં અર્જુન કહે છે કે હે જનાર્દન, ભગવાન શ્રી કૃષ્ણને કહે છે કે હે કેશવ, જો તમે બુદ્ધિને સકામ કર્મ કરતા શ્રેષ્ઠ માનતા હો તો પછી તમે મને આ ઘોર યુદ્ધ કરવા માટે શા માટે પ્રેરી રહ્યા છો. એટલે કે અર્જુનજીને ફરી ક્વેશ્ચન થાય છે અને એ કહેવાય ને કે ભગવાન શ્રી કૃષ્ણને પૂછે છે, શું પૂછે છે ભગવાન શ્રી કૃષ્ણને કે કહેવાય ને કે હે કેશવ, તમે પહેલા મને એવું કહો છો કે બુદ્ધિને સકામ કર્મમાં કરતા શ્રેષ્ઠ માનવામાં આવે છે. એટલે કે સકામ કર્મ કરવું કે બુદ્ધિ છે એ સકામ કર્મ કરતા પણ શ્રેષ્ઠ છે, રાઈટ. એ ક્વેશ્ચન છે અર્જુનજીનો.
તો મારે યુદ્ધ કરવા માટે તો પછી તમે મને કેમ પ્રેરો છો અથવા તો કહેવાય ને કે પ્રોત્સાહિત કરો છો? તો આ કહેવાય ને અર્જુનજીનો આ ક્વેશ્ચન છે. એટલે જો આ મૂંઝવણમાં છે અર્જુનજી અને કૃષ્ણજીના પગે પડ્યા છે અને હાથ જોડીને કહે છે કે મારી મૂંઝવણ તમે દૂર કરો, કે મારે કહેવાય ને કે સકામ કર્મ કરવું કે યુદ્ધનો ત્યાગ કરવો, આ બેમાંથી મારે શું કરવું, કયું શ્રેષ્ઠ છે, કયું શ્રેયકર છે, હે ને, કયું મારા માટે વધારે હિતકારી છે? તો અર્જુનજી આવી રીતે પૂછે છે ક્વેશ્ચન શ્રી કૃષ્ણ ભગવાનને કે મારી મૂંઝવણનો તમે ઉકેલ લાવો. તો આમાં કહેવાય ને સેકન્ડ જે શ્લોક છે એમાં કહેવાય છે, હજુ અર્જુનજી જ બોલે છે, વ્યામિ શ્રેણૈવ વાક્યેન બુદ્ધિમ મોહયસીવ મે તદેકમ વદ નિશ્ચત્ય યેન શ્રેયોહમાપ્નુયામ. એટલે કે આપના દ્વિઅર્થી ઉપદેશોથી મારી મતિ મૂંઝવાઈ ગઈ છે, તેથી કૃપા કરીને મને નિશ્ચયપૂર્વક જણાવો કે આમાંથી મારે માટે સૌથી હિતાવહ શું છે? એટલે અર્જુનજી ફરી આ એ જ ક્વેશ્ચન પૂછે છે, સેમ ભગવાન શ્રી કૃષ્ણને, કે હું આમાં મૂંઝવણમાં કહેવાય ને કે મૂંઝવણમાં આવ્યો છું અને કહેવાય ને મારી બુદ્ધિ છે એ કહેવાય ને કે કામ નથી કરતી અત્યારે. કેમ? કારણ કે દ્વિઅર્થી અર્જુનજીને એવું લાગે છે કે ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે એક તો કહે છે કે બુદ્ધિને સકામ કર્મ કરતા શ્રેષ્ઠ માનવાની, એવું કહે છે, તો પછી મને યુદ્ધ કરવા માટે તમે કેમ પ્રોત્સાહન આપો છો અથવા તો યુદ્ધ કરવાનું કેમ કહો છો? એટલે આ રીતે કહેવાય ને કે અર્જુનજીનો આ ક્વેશ્ચન છે. તો એકચ્યુઅલી આના પરથી આપણને શું ખ્યાલ, એક મિનિટ, હા, તો આના પરથી ભગવાન શ્રી કૃષ્ણ છે ને એ અર્જુનજીને સમજાવવા માટે છે. માતાજીના નેટવર્કનો જરા ઇશ્યુ હરે આવે છે. કૃષ્ણ. માતાજી અવાજ કટ. હવે હા, બરાબર મારું છે. નેટવર્ક પ્રોબ્લેમ હતો એકચ્યુઅલી. ઓકે, હવે બરાબર. હું લોગ આઉટ પણ થઈ ગઈ હતી એકચ્યુઅલી. ઓકે, તો 3.2 જે છે, મારી સ્ક્રીન દેખાય છે પ્રભુજી કે નથી દેખાતી? ના માતાજી. હા, એક મિનિટ. હવે ઓકે, તો આમાં ભગવદ ગીતાનું જે 3.2 જે છે શ્લોક, એમાં શું છે? વ્યામિ શ્રેણૈવ વાક્યેન બુદ્ધિ મોહય સીવ મે તદેકમ વદ નિશ્ચત્ય યેન શ્રેયો હમ અપ્નુયામ. યાની કે શ્રેય, અહીંયા શબ્દ આપ્યો છે શ્રેય. શ્રેય એટલે કે શું? શ્રેષ્ઠ, સૌથી શ્રેષ્ઠ. એટલે કે મારા માટે જે અર્જુનજી કહે છે ને કે મારા માટે જે સૌથી સારું હોય, શ્રેષ્ઠ હોય, તે મને સૂચન કરો, તે મને સલાહ આપો અને મને કહેવાય ને કે આજ્ઞા આપો કે હું શું કરું, કયું કર્મ કરું, કર્મ કરું કે ના કરું, અથવા તો કે યુદ્ધ કરું કે છોડી દઉં. એટલે જે મૂંઝવણ હોય છે. તો શ્રેય અને પ્રેય એવા બે શબ્દો હોય છે, રાઈટ? શ્રેય એટલે કે સૌથી ઉત્તમ, શ્રેષ્ઠ, અને પ્રિય, પ્રિય એટલે કે જે આપણને ગમતું હોય. જેમ કે આપણને ધારો કે મનગમતી વસ્તુ જોઈતી હોય આપણને, તો શું થાય છે કે એમ થાય કે જો આપણી પાસે પૈસા એટલા બધા ના હોય પણ આપણે કોઈનું જોયું હોય તો આપણને એમ થાય કે મારે પણ આવું સરસ મોબાઈલ જોઈએ છે, કહેવાય ને કે સારી, કહેવાય ને બધી એમાં ફેસિલિટીઝ હોય ને બધું જ હોય, એમાં આવી ગયું હોય કેમેરાઝ ને બધું, મેમરીઝ ને બધું બહુ સરસ હોય, તો કોઈનું જોઈને આપણને લેવાનું મન થઈ જાય. તો એને શું કહેવાય? આપણી પ્રિય વસ્તુ, આપણો પ્રેય એટલે કે આપણને ગમે છે, ગમતી વસ્તુ. તો ગમતી વસ્તુ છે એ આપણે જોઈએ અને એ ગમતી વસ્તુ હોય, શ્રેષ્ઠ જ હોય એ જરૂરી નથી. શ્રેષ્ઠ એટલે પ્રેય, એટલે કે પ્રિય કરતા પણ શ્રેષ્ઠતમ છે એ સૌથી વધારે છે. તો અર્જુનજી આમાં ભગવાન શ્રી કૃષ્ણને કહે છે કે મારા માટે જે સૌથી શ્રેષ્ઠ છે, સૌથી બેસ્ટ છે, એ સલાહ તમે મને આપો. એ મને કહે ને કે મારી મૂંઝવણ જે કહેવાય ને દૂર થાય એના માટે મને તમે કંઈક શ્રેષ્ઠ સલાહ આપો. મારું જે શ્રેય છે, જેમાં જે કાર્ય હું કરું એ મારું શ્રેય થાય એવું તમે મને કંઈક કહો. તો એ રીતે ભગવાનજીને અર્જુનજી કહે છે. પછી નાવ 3.6 છે, કર્મેન્દ્રિયાણી સંયમ્ય આસ્તે મનસા સ્મરન ઇન્દ્રિયાર્થાન વિમૂઢાત્મા મિથ્યાચાર સ ઉચ્યતે. એટલે કે જે મનુષ્ય કર્મેન્દ્રિયોને કાબુમાં રાખે છે પરંતુ મનમાં ઇન્દ્રિયોના વિષયોનું ચિંતન કરે છે, તે નિસંદેહ પોતાને છેતરે છે અને ઢોંગી કહેવાય છે. હવે જો આ સ્લાઇડમાં તમને દેખાય છે, આ સ્લાઇડમાં તમને જે દેખાય ને એનું તમારે ખાલી ડિસ્ક્રિપ્શન કરવાનું છે, બોલવાનું છે. શું દેખાય છે તમને? ચલો હેન્ડ રેઝ કરો. અને જે લોકોએ જવાબ ના આપ્યો હોય ને, હવે એ લોકો હેન્ડ રેઝ કરો. આમાં ખાલી તમારે કહેવાય ને જોઈને બોલવાનું છે કે આ પિક્ચરમાં તમને શું દેખાય છે. નવા પાર્ટિસિપન્ટ જો હેન્ડ રેઝ કરશે તો થોડુંક કહેવાય ને કે હરે ખ્યાલ કૃષ્ણ આવશે. માતાજી. હા, હરે કૃષ્ણ માતાજી. પરમાર અજય પ્રભુજી, એક મિનિટ. આ ફોટામાં એવું દેખાય હરે રહ્યું છે કૃષ્ણ માતાજી. એક મિનિટ, ધની માતાજી, એક મિનિટ. જેમણે કહેવાય ને અત્યાર સુધી હેન્ડ રેઝ નથી કર્યો ને, એટલે અજય પ્રભુજીને મેં હા ચાન્સ માતાજી. આપ્યો છે. હા, બોલો તમે.
એ ઢોંગ કરે છે કે સિગરેટ છે એમના હાથમાં, પછી હમ. મોબાઈલ છે, ખાલી હમ. ખાલી સાધુ બનવાનું ઓવર એક્ટિંગ કરે છે. right, exactly correct. Okay, now કોનો હેન્ડ રેસ છે બીજાનું? હિરલ માતાજી. ઓકે, હિરલ માતાજી, તમે બોલી શકો છો. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. આ એક બાબા છે જેમના ગળામાં માળાઓ છે, એમને હાથમાં કડા પહેરેલા છે, પિસ્તોલ છે અને મોબાઈલ નો પણ યુઝ કરે છે. આમ એક તે ભક્તિ કરતા હોય એવી માળાઓ પણ એમને પહેરેલી છે. અને બીજી એ ભૌતિક સુખ ભોગવી રહ્યા છે અને ઘણા ખરાબ રીતે આ બધું નશા ને એ બધું પણ કરી રહ્યા છે, એટલે ઢોંગી બાબા પણ કહી શકીએ. હરી બોલ, તમારો આન્સર એકદમ સાચો છે. એક્ઝેક્ટલી. ઘણા લોકો છે ને એવું કહે કે અમે ઘર બાર છોડી દીધું, સંસાર છોડી દીધો, કે ને કે અમે તો હવે કહેવાય ને ભક્તિ કરવા લાગ્યા છે, કે ને પરમાત્માની શોધમાં ચાલી નીકળ્યા છે, બધું કે ને ઘર બાર છોડી ચલો હરિદ્વાર, એવું કહેવાય છે ને. તો આવા સંન્યાસી બાબાઓ, ઘણા બધા આવા ઢોંગી બાબાઓ જોવા મળે કે જે રીતે આ રીતે પોતાનું કે ને બહારથી આવો દેખાડો કરે કે હું મોટો સંન્યાસી છું, હું ભગવાનનો ભક્ત છું, અથવા તો મને આત્મ સાક્ષાત્કાર થઈ ગયો છે. તો આવું ઘણું બધું કહેવાય ને કે આવો દેખાડો કરવા વાળા ઘણા ઢોંગી લોકો હોય છે. પરંતુ આમાં જેમ કે આવી રીતે બતાવ્યું છે, અને એમાં સૌથી વધારે તો એ કે સ્મોકિંગ, એ તો નોર્મલ માણસોને પણ ખ્યાલ હોય, જ્ઞાન હોય કે સ્મોકિંગ એટલું ખરાબ છે હેલ્થ માટે, રાઈટ? પણ છતાં પણ જો એમને કહેવાય ને કે બહારથી ઢોંગ કરે છે, પણ અંદરથી ઇન્દ્રિયો જે છે એ એમની કહેવાય ને કાબુમાં નથી, નિયંત્રિતમાં નથી, રાઈટ? અને પોતાની જાતને જ છેતરે છે. બહારના લોકોને તો ઓલરેડી છેતરે છે કે ભાઈ મેં ઘર બાર ને પરિવાર ને સંસાર ને બધું છોડી લીધું અને મેં તો સંન્યાસ લઈ લીધો, પણ હજુ એમની જે કહેવાય ને ઈચ્છાઓ જે છે ને એ બધું એમના આ કહેવાય ને કે એમના ફોટા, એટલે આ પિક્ચર ઉપરથી કેરેક્ટર ખબર પડી જાય કે આ ઢોંગી બાબા છે. આ કહેવાય ને કે રિયલમાં સંન્યાસી નથી, કે કહેવાય કે જે કે ને વેદો શાસ્ત્રોનું જ્ઞાન પ્રાપ્ત કર્યું હોય એવું લાગે જ નહીં કે આ એ રીતનો છે. સંન્યાસી હોય તો એનું લુક આવું તો ના જ હોય, તો અથવા તો જે દેખાય છે પિક્ચરમાં એ રીતનું તો ના જ હોય, રાઈટ? તો આમાં એકચ્યુઅલી ભગવાન આ ઉદાહરણ આપીને, એટલે કે આ ઉદાહરણ પરથી એવું જાણવા મળે છે કે ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે કે તારે કહેવાય ને કે સંન્યાસ નથી લેવાનો, હે ને? તારે તારું કર્મ કરવાનું છે. તું કોણ છે? તો કે ક્ષત્રિય છે. અને ક્ષત્રિયનું કર્મ શું છે? એનો ધર્મ શું છે? તો એણે યુદ્ધ કરવાનું છે, હે ને? અને ધર્મનો સાથ આપવાનો છે. અને ભગવાન શ્રી કૃષ્ણ જે કહે છે એ પ્રમાણે એને અનુસરવાનું છે. તો અર્જુનજીને સંન્યાસ લેવા માટે ભગવાન શ્રી કૃષ્ણ બિલકુલ ના પાડે છે કે સંન્યાસ એટલે કે તારે યુદ્ધ છોડવાનું નથી, અથવા તો યુદ્ધ નથી કરવાનું એવું તારે કહેવાનું જ ના હોય, રાઈટ? એટલે કે કહેવાય ને કે ખોટો ઢોંગ નથી કરવાનો કે જો તું યુદ્ધ છોડી દઈશ, યુદ્ધ નહીં કરે તો તું ઢોંગી કહેવાય, તું ક્ષત્રિય નહીં કહેવાય. એટલે એના ઉપરથી આ દ્રષ્ટાંત કહેવાય ને કે આ સ્લાઇડમાં તમને જોવા મળે છે. પછી નેક્સ્ટ છે નિયમ્યારભતે અર્જુન કર્મેન્દ્રિય કર્મયોગ મસક્ત સવિશેષ્યતે. એટલે કે પરંતુ જો કોઈ નિષ્ઠાવાન મનુષ્ય કર્મેન્દ્રિયોને મન દ્વારા નિયંત્રિત કરવાનો પ્રયત્ન કરે છે અને અનાસક્ત થઈને કર્મયોગ કૃષ્ણ ભાવનામય કર્મનો આરંભ કરે છે, તો તે ઘણો ચડિયાતો છે. એટલે કે આમાં ભગવાન શ્રી કૃષ્ણ શું કહે છે? આમાં એમ કહે છે કે જો નિષ્ઠાવાન મનુષ્ય હોય એને કર્મેન્દ્રિયો એટલે કે એની જે કહેવાય ને કે ઇન્દ્રિયોને મન દ્વારા નિયંત્રિત કરે. હવે મન દ્વારા નિયંત્રિત કરવાનો પ્રયત્ન કરવો મતલબ કે શું? કે એને પોતાનું કહેવાય ને કે જે ઇન્દ્રિયો એની બધે ઈચ્છાઓ કહેવાય ને કે એની ઈચ્છા તૃપ્તિ હોય ને, એની તૃપ્તિ કરવા માટે ઇન્દ્રિયો જે બધે ભાગતી હોય ને, એને મન દ્વારા એને જો એ કેન્દ્રીય કહેવાય ને કે કાબુમાં કરી શકે તો, અને બીજું શું કે કોઈ પણ કર્મ કરે પણ એની સાથે એટેચમેન્ટ ના રાખે, રાઈટ? કોઈ પણ કર્મ કરે તો એની સાથે એટેચ નહીં થવાનું, એનાથી ડિટેચ રહેવાનું અને કર્મ કરવાનું. એટલે એને શું કહેવાય? એને અહીંયા બ્રેકેટમાં લખ્યું છે કૃષ્ણ ભાવનામય કર્મ, રાઈટ? તો કૃષ્ણ ભાવનામય કર્મ કરવાનું છે અને એનું કર્મ એને નથી છોડવાનું, અને એને મન દ્વારા ઇન્દ્રિયોને કાબુમાં કરવાની છે, રાઈટ? તો આમાં ભગવાન શ્રી કૃષ્ણ એવું કહે છે કે તમારે અર્જુનજીને કહે છે કે તારે ઇન્દ્રિયોને નિયંત્રિતમાં રાખવાનો પ્રયત્ન કરવો જોઈએ અને કર્મથી અનાસક્ત રહેવું જોઈએ, એટલે કે એનાથી એટેચ ના થવું જોઈએ. પરંતુ શું કહેવાય? તો તે એ છે ઘણો ચડિયાતો કહેવાય છે, રાઈટ? હવે અહીંયા નેક્સ્ટ સ્લાઇડમાં જો તમને એક દેખાય છે પિક્ચર, આના પરથી તમને શું ખ્યાલ આવે છે? અહીંયા જો લખેલું છે કે તમે એક આત્મા છો તે જાણીને તમારી ફરજ કરો. એટલે આના પરથી તમને આ પિક્ચર પર થોડો પણ કઈ ખ્યાલ આવતો હોય તો તમે હેન્ડ રેઝ કરીને બોલી શકો છો.
ઓકે, એક મિનિટ. કોનો હેન્ડ રેઝ છે પ્રભુજી? મને દેખાય નો વન. નો વન. ઓકે, અચ્છા. તો અચ્છા, કોઈને ખ્યાલ નહીં આવતો હોય એકચ્યુઅલી. ઓકે, તો આમાં જે બતાવ્યું છે તમને ધ્વનિ દેખાતું? માતાજીનું. ઓકે, ધ્વનિ માતાજી. હા, તમને શું ખ્યાલ આવે છે આ પિક્ચર ઉપરથી? તમે જોઈ શકો છો તો તમે અનમ્યુટ કરીને બોલી શકો છો. હરે હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ માતાજી. આના પરથી ખ્યાલ આવે છે કે પાણીની બૂંદ છે અને એ પાન પર પડેલી છે. એટલે કહેવાનો મીનિંગ આમાં એવું બતાવે છે કે દરેકે પોતાની ફરજ અદા કરવી જોઈએ. ફોર એક્ઝામ્પલ, કોઈ શિક્ષક છે તો એની ફરજ એ છે કે પોતાના સ્ટુડન્ટ્સને બહુ સારી રીતે ભણાવે અને એનું રિઝલ્ટ સારું લાવે. એવી જ રીતે ક્ષત્રિયનો પણ એવી ફરજ છે કે એને યુદ્ધ કરવું જોઈએ અને એમાં વિજય પ્રાપ્ત કરવાના જેટલા પ્રયત્નો થઈ શકે તેટલો એને કરવો જોઈએ. હરી બોલ. તમારો ઉત્તર ઘણો સારો હતો, ઘણો રિલેટેડ હતો આ કહેવાય ને કે સ્લાઇડને. એટલે આમાં શું કીધું છે કે તમે એક આત્મા છો તે જાણીને તમારી ફરજ એટલે કે છે ને કે તમે ક્ષત્રિય છો એ કરો. ક્ષત્રિય છે મતલબ કે તમે યુદ્ધ કરો, રાઈટ? એટલે આમાં એક ઓસ પાણી જે કહેવાય ને જળ બતાવ્યું છે. અને આમાં તમને થોડો ખ્યાલ આવે તો આ જે લીફ છે એ થોડું કમળના કહેવાય ને પાન જેવું છે, કમળના પાંદડા જેવું. અને એના પર જો જળ હોય તો એ કેવું દેખાય તમને? કે જે એ કહેવાય ને કે પાંદડા સાથે ટચ નથી થયેલું, રાઈટ? એટલે જે સર્કલ જેવું દેખાય છે કે જાણે પાંદડાને ટચ નથી થતું, પણ પાંદડાથી શું છે? અલગ છે, કનેક્ટ નથી, રાઈટ? તો એ રીતે ભગવાન શું કહે છે કે તું ક્ષત્રિય છે. અર્જુનને કહે છે કે તું ક્ષત્રિય છે એટલે કે તું યુદ્ધ કર, ઊભો થા. તારે યુદ્ધ કરવાનું છે, પણ યુદ્ધ કરતી વખતે તારે એટેચ નથી થવાનું, રાઈટ? શેનાથી એટેચ નથી થવાનું? તારે એ નથી વિચારવાનું કે સામે કોણ છે, તારા રિલેટિવ્સ છે, કાકા છે, દાદા છે, મામા છે, કોણ છે એ તારે નથી જોવાનું. તારે શું કરવાનું છે? ફક્ત તારે તારું કર્મ કરવાનું છે. ઊભો થઈને યુદ્ધ કર, રાઈટ? અહીંયા એવું નથી કરવાનું, વિચારવાનું કે ભક્તિ એટલે અહિંસા, એવું નહીં. કેમ? કારણ કે ક્ષત્રિયોનો ધર્મ શું હોય છે કે ક્ષત્રિયોનો ધર્મ યુદ્ધ કરવાનો હોય છે, રાઈટ? ધર્મનો સાથ આપવાનો અને યુદ્ધ કરવાનું. તો એમાં પછી અહિંસા ના ચાલે, કારણ કે આમાં ભગવાન શ્રી કૃષ્ણએ જ અર્જુનજીને સમજાવ્યા છે અને કીધું છે કે જ્યારે જ્યારે પણ અધર્મ કહેવાય ને, અધર્મ જ્યારે ફેલાય અને અધર્મ જ્યારે ખૂબ જ વધી જાય તો શું કરવાનું? તો એક ક્ષત્રિયનો એક કહેવાય ને કે ફરજ છે કે એણે યુદ્ધ કરવું જોઈએ અને અધર્મનો નાશ કરવો જોઈએ. તો એક મહાભારતમાં પણ એક છે ને એક શ્લોક હતો, એક શ્લોક આવે છે એકચ્યુઅલી કે ધર્મ માટે હિંસા કરવી જોઈએ. એવું મહાભારતના શ્લોકમાં એક કહેવામાં આવે છે કે અહિંસા પરમો ધર્મ, બટ હિંસા પરમ તથૈચવ. એટલે કે જો અહિંસા પરમો ધર્મ, અહિંસા કરવી જોઈએ એટલે મીન્સ કે હિંસા ન કરવી જોઈએ, એ વાત સાચી, બરાબર. પરંતુ જ્યારે અધર્મ ફેલાય ત્યારે તો હિંસા કરવી જ પડે, રાઈટ? તો જેમ કે આપણે મહાભારતમાં જોયું કે કૌરવો છે એ કેવા આતતાઈઓ હતા, એટલે કે દુઃખ આપનારા હતા. પાંડવોને કેટલું બધું દુઃખ આપ્યું હતું, તમને યાદ હોય તો. કે જેમ કે જ્યારે ભીમ નાના હતા તો એમને ઝેર આપીને મારી નાખવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો. દુર્યોધને જ એવું કર્યું હતું, જો તમે મહાભારતની સિરિયલ જોઈ અથવા તો મહાભારત વાંચ્યું હોય તો. પછી લાક્ષાગૃહ, હા, લાક્ષાગૃહ જે છે એમાં કહેવાય ને કે પાંચે પાંડવો અને માતા કુંતી જ્યારે હતા તો એ બધાને સળગાવી દેવાનો પ્રયત્ન કરવામાં આવ્યો હતો. પછી અને કહેવાય કે એમને હસ્તિનાપુરનું રાજ્ય તો બિલકુલ એમને આપ્યું જ નહોતું, એટલે જમીન જાયદાદ કે રાજ્ય છે એ કહેવાય કે કૌરવોએ કહેવાય ને પચાવી પાડ્યું હતું, એટલે પાંડવોને બિલકુલ આપવા માટે તૈયાર પણ નહોતા. અને બીજું સૌથી મોટો અપરાધ કે જે અધર્મ કહેવાય તો એ કયો હતો કે ભર સભામાં, હે ને, આખી જ્યારે સભા ભરાયેલી હતી ત્યારે દ્રૌપદીના ચીર વસ્ત્ર હરણ થયા હતા. તો એ તો કહેવાય ને કે ઘોરમાં ઘોર મહાપાપ કહેવાય. અને આટલું અધર્મ જ્યારે ફેલાઈ ગયું હોય ત્યારે તેમાં એની સામે અહિંસા ચાલે? કોઈ દિવસ ના ચાલે. કારણ કે આ છે ને કહેવાય ને કે અધર્મની ટોચ કહેવાય, પરાકાષ્ઠા પહોંચી ગઈ હતી. અને એટલે જ ભગવાન શ્રી કૃષ્ણ છે એ અર્જુનજીને વારે વારે કહેવાય ને કે જુદી જુદી રીતે એને સમજાવતા હતા કે તારે આમાં કહેવાય ને કે દુઃખ કરવાની કે દયા કે કરુણા છે એ બધું બાજુએ મૂકી દે. તારે આ બધું કશું જ યાદ કરવાની જરૂર નથી. તારે ફક્ત એટલું યાદ રાખવાનું છે કે તું એક આત્મા છે, તું ક્ષત્રિય છે, તારો ધર્મ શું છે, તારે કર્મ કરવાનું છે તારું ધર્મ પ્રમાણે. અને બીજું કે એનાથી એટેચ નથી થવાનું, એટલે કે તું જ્યારે યુદ્ધ કરે ત્યારે યુદ્ધમાં તારે એકદમ કહેવાય ને કે એટેચ નથી થઈ જવાનું. તારે ફક્ત કર્મ કરવાનું છે, અને હું જે કહું એ પ્રમાણે કે તારે યુદ્ધ કરવાનું છે, યુદ્ધ છોડી નથી દેવાનું, તારા શસ્ત્રો તારે નીચે નથી મૂકી દેવાનું, રાઈટ? તો એ પ્રમાણે આના પરથી એ સમજવા મળે છે.
હવે આ નેક્સ્ટ સ્લાઇડ છે, એમાં 3.8 મો શ્લોક છે. નિયતમ કરુ કર્મત્વમ કર્મ જ્યાયો રહ કર્મણ શરીર યાત્રાપી ચ તેન પ્રસિદ્ધ એ કર્મણ. એટલે કે તું તારું નિયત કર્તવ્ય કર્મ કર, કારણ કે કર્મ નહીં કરવા કરતા કર્મ કરવું વધારે સારું છે. અને કામ કર્યા વિના મનુષ્ય પોતાના દેહનો નિર્વાહ પણ કરી શકતો નથી. આ તો એકદમ સાચી વાત છે, કારણ કે કર્મ તો કરવું જ પડે, રાઈટ? કારણ કે જો કર્મ નહીં કરીએ તો આપણું કહેવાય ને ઘર પરિવાર ને આપણું પરિવહન કેવી રીતે ચાલશે, રાઈટ? તો ભગવાન શ્રી કૃષ્ણ એવું કહે છે આમાં કે તમારે કર્મ તો કરવાનું જ છે. એવું નથી કે ભક્તિમાં આવ્યા તો કહેવાય ને, ઘણા લોકો એવું માને કે આ ઇસ્કોનમાં કહેવાય ને કે આ હરે કૃષ્ણ વાળા છે, તો ભક્તિમાં જેમ કે બધાને લઈ જાય તો કહેવાય ને કે સાધુ સંન્યાસી બનાવી દેશે, ઘર સંસાર ને પરિવાર બધું છોડી દેશે પોતાના છોકરાઓ, એવી બીક લાગે એ લોકોને. પણ એવું કાંઈ જ નથી હોતું. આમાં એકચ્યુઅલી શું કહેવામાં આવે છે, ભગવાન શ્રી કૃષ્ણ જ કહે છે અર્જુનને, શું કહે છે? કર્તવ્ય તો દરેક મનુષ્યએ કરવાનું છે, પોતાનું કર્મ દરેક મનુષ્યએ કરવાનું છે. જે જોબ કરતા હોય, બિઝનેસ કરતા હોય, પછી કહેવાય કે તમે લોકો જેમ ભણો છો એ ભણવાનું ચાલુ હોય, સ્ટડી તમારા લોકોનું ચાલુ હોય, નાના બાળકો સ્કૂલમાં જતા, દરેક મનુષ્યએ પોતાનું કર્મ તો કરવાનું જ છે. કર્મ કોઈએ પણ છોડવાનું નથી, આમાં ચોખ્ખું લખેલું છે. પણ શું કીધું છે કે કહેવાય ને કે તમારા દેહનો નિર્વાહ કરવા માટે, એટલે કે કહેવાય ને કે તમારે તમારું ભૌતિક જીવન ગુજારવા માટે, ખાવા પીવા માટે કમાવું તો પડે જ, પૈસા તો કમાવા જ પડે, એટલે કંઈ બધું છોડી તો દેવાનું જ નથી. એટલે એ તમારું કર્મ તમારે ચાલુ રાખવાનું છે. હવે અહીંયા એક સ્લાઇડ જે બતાવી છે બાજુમાં છે, એક ફોટો બતાવ્યો છે, એ તમે નહીં ખ્યાલ હોય, પરંતુ કહેવાય ને કે આ ફોટો છે ને, એમાં વચ્ચે તમને દેખાતો હશે દાઢી મૂછવાળા એક માણસનો ફોટો દેખાય છે. અને એ જે છે એ આચાર્ય છે, એ છે ભક્તિ વિનોદ ઠાકોરજી. અને એ પણ કહેવાય ને કે ગુરુ શિષ્ય પરંપરા દ્વારા એ પણ કહેવાય ને કે ભગવાન શ્રી કૃષ્ણની ભક્તિમાં જોડાયા હતા. અને જેવી રીતે કહેવાય ને કે ચૈતન્ય મહાપ્રભુ અને શ્રીલા પ્રભુપાદજી, એ રીતે કહેવાય ને કે ભગવાન શ્રી કૃષ્ણનો કહેવાય ને કે સંદેશો બધાને ફેલાવતા હતા. અને કહેવાય કે ગુરુ શિષ્ય પરંપરામાં એમણે ભગવાનની ભક્તિ કરી હતી. એવી જ રીતે આ ભક્તિ વિનોદ ઠાકોરજી છે, એ પણ કહેવાય ને કે ભગવાનની ભક્તિ કરતા હતા અને ભગવાનના પરમ ભક્ત પણ હતા. છતાં પણ એ શું હતું, એમણે ઘર સંસાર નહોતો છોડ્યો, એમણે કશું પોતાનું કહેવાય ને કે પોતાનું કાર્ય નહોતું છોડ્યું. એ બંગાળ ડિસ્ટ્રિક્ટના મેજિસ્ટ્રેટ હતા, રાઈટ? તો એમણે પણ પોતાનું કહેવાય ને કે કર્મ કરતા ગયા, અને પછી પોતાની આખી જિંદગી એમણે ભક્તિમય સેવા પણ તેમણે પોતાના જીવનમાં એડ કરી, એટલે ચાલુ રાખી. તો આવી રીતે ભગવાન એવું કહેવા માંગે છે કે તમારે તમારું કર્મ નથી છોડવાનું. અને એવી રીતે અર્જુનને પણ કહે છે કે તારે તારું કર્મ નથી છોડવાનું, રાઈટ? નાઉ નેક્સ્ટ. ઓકે, તો અહીંયા ટાઈપ્સ ઓફ કર્મ, એટલે કે અહીંયા 4 પ્રકારના કર્મો આપ્યા છે. પહેલું છે વિકર્મ. વિકર્મ એટલે શું છે કે વિકર્મ એટલે કે ભગવાનના નિયમોનો ભંગ. એટલે તમને ખબર છે ને કે વિકર્મ નામ પરથી જ ખબર પડે. વિકર્મ એટલે કે ખરાબ કર્મ, કે ભગવાનના નિયમોથી વિરુદ્ધ હોય. વિકર્મ એટલે કે ખરાબ જ કર્મ, કે જેમાં કહેવાય ને કે કોઈ જીવની હત્યા કરે, અથવા કોઈને હાનિ પહોંચાડે, કોઈને દુઃખ પહોંચાડે કહેવાય. અથવા તો ઘણા લોકો જેમ કે આમાં એ લોકો પણ સમાવેશ થાય કે જે લોકો નોનવેજ ખાતા હોય, રાઈટ? તો એ લોકો શું કરે છે, જીવની હત્યા કરીને પછી એ કહેવાય કે નોનવેજ ખાતા હોય છે. તો આ બધા કર્મો જે કહેવાય છે, શું કહેવાય છે, એ ભગવાનના નિયમોની વિરુદ્ધ કહેવાય છે, અને એટલે એને કહેવાય વિકર્મ કહેવાય છે. પછી સેકન્ડ છે એ છે કર્મ. કર્મ એટલે કે ભૌતિક પ્લેટફોર્મ પર સારું કામ, જે સારી પ્રતિક્રિયા આપે છે. એટલે કે કર્મ એટલે જે અત્યારે આપણે જે બધા કરી રહ્યા છીએ, જે જોબ કરતા હોય, બિઝનેસ કરતા હોય, અને પોતાનું કહેવાય ને કે જીવન ગુજારવા માટે કે નિર્વાહ કરવા માટે જે જોબ કરતા હોય, પૈસા કમાતા હોય, તો એ બધું કહેવાય ને કે આ બધું ભૌતિક પ્લેટફોર્મ પરનું કાર્ય છે. અને એની જે પ્રતિક્રિયા, મતલબ કે એના ફળ સ્વરૂપે આપણે કહેવાય ને કે કંઈક અર્ન કરીએ છીએ, અર્જિત કરીએ છીએ, તો એને નોર્મલ કર્મ કહેવાય. પછી થર્ડ વન છે એ નિષ્કામ કર્મ છે. તો નિષ્કામ કર્મ એટલે કે નિસ્વાર્થ કે ઈચ્છાહીન ક્રિયા, અને ક્રિયાના ફળ સાથે જોડાયેલું નથી. એટલે કે જે લોકો કર્મ કરે છે પણ તેમાં ફળની ઈચ્છા નથી રાખતા. એક મિનિટ. ઓકે, તો નિષ્કામ કર્મ એટલે કે
નિસ્વાર્થ ભાવે કર્મ કરે. જેમ કે આપણે આપણા રિલેટિવ્સમાં જ્યારે કોઈ પણ કામ કરતા હોય, કોઈની મદદ કરતા હોઈએ તો આપણે એવું ના ઈચ્છીએ કે મેં કરી દીધું તો એણે પણ મારું કરવું જોઈએ. આપણે જ્યારે ક્લોઝ હોય ને, એકદમ આપણા બેસ્ટ ફ્રેન્ડ હોય, તો આપણે એના માટે કહેવાય ને, કોઈ પણ મદદ કરવા માટે તૈયાર થઈ જાય, લાવ હું તારું આ કામ કરી દઈશ. પણ પછી આપણે એવું ના ઈચ્છીએ કે એણે પણ મારું આ કામ કરી દેવું જોઈએ. તો આપણે કહેવાય ને, નિસ્વાર્થ ભાવે જે કામ કરતા હોઈએ છે એને નિષ્કામ કર્મ કહેવાય છે, કે જેમાં આપણે ઈચ્છા નથી રાખતા કોઈ પણ ફળની. પછી લાસ્ટ છે એ છે અકર્મ. અકર્મ એટલે કે કેવું કર્મ? તો કે છે ભક્તિ પ્રવૃત્તિ જેના માટે કોઈ પ્રતિક્રિયા નથી. એટલે કે અકર્મ એટલે શું? કે જેમાં કૃષ્ણ પ્રીત્યાર્થે, એટલે કે કૃષ્ણને જે પ્રિય હોય એવું કર્મ જે કરતા હોય એને અકર્મ કહેવાય. એટલે એ ન વિકર્મ કહેવાય, ન કર્મ કહેવાય અને ના તો નિષ્કર્મ કહેવાય. એટલે આમાં નિષ્કર્મ કામ અને અકર્મ એ બે વચ્ચે થોડો તફાવત છે. નિષ્કામ કર્મ કેવું છે? કે જેમાં ફળની ઈચ્છા નથી પણ કર્મ કરીએ છીએ, નિસ્વાર્થ ભાવે કર્મ કરીએ છીએ. અને અકર્મ, અકર્મ એટલે કેવું કર્મ? કે જેમાં ભગવાનને ખૂબ જ ગમતું હોય. આપણે જે પણ કર્મ કરીએ ને, તો એ કર્મ કહેવાય ને કે આપણે ભગવાનને પ્રિય હોય એવું જો કર્મ કરીએ તો એને અકર્મ કહેવાય. અને એનાથી શું થાય છે કે આપણે કોઈ કર્મના બંધનમાં બંધાતા નથી. એટલે આને બલિદાન પણ કહેવાય છે. આ બ્રેકેટમાં તમને દેખાતું હશે. તો કહેવાય ને કે જે કાર્મિક સાયકલ જે ચાલતી હોય ને, કે ખરાબ કર્મો કરીએ તો એનું ખરાબ ફળ મળે, અથવા તો સારા કર્મ કરીએ તો આપણે એનું સારું ફળ મળે. તો જ્યારે આપણે અકર્મ કરીએ ને, તો આપણને કોઈ ફળ પ્રાપ્ત નથી થતા. આપણે એકેય કર્મના બંધનમાં નથી બંધાતા. તો જે એ અકર્મ છે એ કહેવાય ને, ચારેય કર્મોમાં સૌથી બેસ્ટ જો હોય તો એ કયું છે? અકર્મ છે. રાઈટ? તો એકચ્યુઅલી આપણને ખ્યાલ આવે છે કે આપણને ખબર નથી, આપણને અત્યારની જ ખાલી ખબર છે કે આપણે કેવું કર્મ કરીએ છીએ પ્રેઝન્ટમાં. રાઈટ? આપણને પાસ્ટની કોઈ ખબર નથી કે મેં પહેલા કેવા કર્મો કર્યા હતા પાસ્ટમાં, કે મેં પાપ કર્મો કર્યા હતા કે સારા કર્મો કર્યા હતા. પણ આપણે અત્યારે પ્રેઝન્ટમાં જે જીવીએ છીએ અને જે કહેવાય ને સુખ કે દુઃખ ભોગવીએ છીએ, એના ઉપરથી આપણને ખ્યાલ આવે કે આપણે પાસ્ટમાં કેવા કર્મો કર્યા હશે. રાઈટ? જો સારા કર્મો કર્યા હશે તો અત્યારે આપણે આનંદમય જીવન જીવતા હોઈશું. તો શું કહેવાય કે આપણું બેલેન્સ થયું છે કે ના, મેં કંઈક સારા કર્મો કર્યા છે, એનું ફળ હું અત્યારે ભોગવી રહ્યો છું. રાઈટ? એ પ્રમાણે સમજણ આપણને થોડીક જો કહેવાય ને સમજણ પાડવી હોય તો અકર્મ વિશે કે સારા કર્મો વિશે, તો એના પરથી એવું ખ્યાલ આવે. અને જો આપણે ખૂબ જ દુઃખી હોઈએ, આપણે ભલે ગમે એટલા સારા હોઈએ, કોઈનું ખરાબ ના કરતા હોઈએ, જીવ હત્યા ના કરતા હોઈએ, કોઈને હાનિ ના પહોંચાડતા હોઈએ, દુઃખ ના પહોંચાડતા હોઈએ, છતાં પણ કહેવાય ને કે આપણને એટલી બધી મુશ્કેલીઓ આવે, એટલું બધું દુઃખ પડતું હોય, આપણી સાથે જ કહેવાય ને કે એમ વિચારીએ કે મારી સાથે જ આવું કેમ થાય છે? મારી સાથે, હું આટલો સારો છું કે સારી છું તોય મારી સાથે આવું ખરાબ કેમ થાય છે? તો આપણે એમ વિચારવાનું કે આપણને આ જન્મની કે અત્યારની પાસ્ટની કોઈ ખબર નથી. પણ હા, એ તો નિશ્ચિત છે કે દરેક કર્મનું ફળ મનુષ્યને કે ને કે ભોગવવું જ પડે છે. તો 100% કે મેં એવું કંઈક તો કર્મ કર્યું છે કે જેના લીધે હું અત્યારે એ કહેવાય ને એ કર્મનું ફળ ભોગવી રહ્યો છું. પણ આપણે એનાથી નિરાશ નથી થવાનું. આપણું પ્રેઝન્ટ આપણા હાથમાં છે. રાઈટ? તો પ્રેઝન્ટમાં અત્યારે આપણે શું કરવાનું છે? ભલે આપણે ગમે એટલું દુઃખ ભોગવતા હોઈએ કે સુખ હોય, પણ પ્રેઝન્ટ આપણા હાથમાં છે. તો આપણે શું કરવાનું કે આપણે સારા કર્મો કરવાના. અને સારા કર્મો તો કરવાના, સાથે સાથે પ્રયત્ન કરવાનો કે ભક્તિમય પ્રવૃત્તિમાં આપણે જોડાઈએ, અકર્મ તરફ જોડાઈએ. કેવી રીતે? તો કે ભગવાનને સાક્ષી રાખીને આપણે કહેવાય ને ભગવાનને યાદ કરતા કરતા કોઈ પણ કર્મ કરીએ, અથવા તો સર્વપ્રથમ ભગવાનને યાદ કરી આપણે કોઈ પણ કાર્ય શરૂ કરીએ, તો એ કેવું બની જાય? એ કાર્ય જે છે આપણું એ અકર્મ બની જાય. રાઈટ? તો એ રીતે આપણને ખબર પડી જાય કે સારા કર્મ જો શરૂ કરીશું તો આપણને સારું ફળ મળશે. એટલે પ્રેઝન્ટથી જ આપણે શરૂ કરી દઈએ કે ના, હવે મને ખ્યાલ આવી ગયો છે કે ગમે તે દુઃખ કે સુખ પડે પણ મારે તો સારા કર્મો કરવાના છે. અને દરેક સારા કર્મ કરતા પહેલા ભગવાનને પ્રથમ કહેવાય ને સ્થાન આપવાનું છે, ભક્તિને ફર્સ્ટ પ્રાયોરિટી આપવાની છે. તો આપણું બેંક બેલેન્સ છે ને એ ફૂલ જ રહેશે કહેવાય ને સારા કર્મો માટે. હવે અહીંયા લખ્યું છે કર્મનો કાયદો. તો આમાં તમને જો દેખાય છે, આમાં એક પિક્ચર દેખાય છે. આમાં જો કહેવાય ને કે આ સ્લાઇડમાં દેખાય છે કે હાઉ યુ આર ટ્રીટેડ ઇઝ ઇક્વલ ટુ ધેર કર્મા અને હાઉ યુ રિએક્ટ ઇઝ ઇક્વલ ટુ યોર કર્મા. એટલે કહેવાય ને કે જે આપણે, તમને યાદ હોય તો લોલક હોય છે ને, જે બેલેન્સ કરવા વાળું, કે આપણે જેટલો એને ધક્કો મારે એટલું જ એ પાછું આવે. રાઈટ? તો એવી જ રીતે આમાં કહેવાય ને કે બુમરેંગ છે, આ એક ઇન્સ્ટ્રુમેન્ટ છે કે જેને આપણે જેટલા જોરથી ફેંકીશું એટલું જ ફરી રિટર્ન થઈને આપણી પાસે પાછું આવે. રાઈટ? એટલે આનો મતલબ, આનો મિનિંગ એવો થાય છે કે આપણે જેવા કર્મો કરીશું એવું જ આપણને પાછું ફળ પ્રાપ્ત થશે. તો આ એના સાથે કમ્પેર કરેલું છે કે કર્મનો કાયદો છે કે આપણે જેવું કહેવાય ને ટ્રીટ કરીશું, આપણે જેવા કર્મો કરીશું એવા જ આપણને એના ફળ પ્રાપ્ત થશે.
ઓકે, તો આમાં લખ્યું છે સારા લોકો સાથે ખરાબ વસ્તુઓ કેમ થાય છે. તો અહીંયા તમને બતાવ્યું છે કે જો રનિંગ બેમ્બુ અને હા, તો આપણે કહેવાય ને કે જેવું વાવીએ એવું લણવાનું, એવી કહેવત છે, જેવું વાવો એવું લણો, હે ને. તો એનો મતલબ એવો થાય છે કે આમાં તમે જેવું વાવશો, રૂટ સ્ટ્રક્ચર, જો આમાં બાંબુનું એકચ્યુઅલી એક્ઝામ્પલ આપ્યું છે, બાંબુ ટ્રી છે. તો બાંબુ ટ્રીનું જ્યારે કહેવાય ને કે એનું જ્યારે બીજ બોવીએ ને તો એ જલ્દી ગ્રો ના થાય, 5-6 વર્ષ વીતી જાય છતાં એ ગ્રો ના થાય. કેમ? કારણ કે એનું રૂટ છે ને ખૂબ નીચે ઊંડે સુધી જાય, અને 5-6 વર્ષ પછી જ્યારે જે છે એ બાંબુ જે છે ને એનું જે કહે ને કે ગ્રો જે થાય એ એટલું ઊંચું થાય, એટલું ઊંચું કહેવાય ને કે એ ઉગે અને એટલું સ્ટ્રોંગ અને મજબૂત હોય કે એટલે એનો મતલબ એમ કે છે કે એનું જડ, મૂળ, જે મૂળ છે એને ગ્રો થતા અને એને કહેવાય ને કે એમાં એટલો બધો સમય લાગે છે કે એ પ્લાન્ટ કે એ ગ્રો જલ્દી થતું નથી. પરંતુ 6-7 વર્ષ પછી જે બાંબુનું જે ઝાડ ઉગે છે એ કેવું હોય છે? ખૂબ જ ઊંચું અને સૌથી વધારે સ્ટ્રોંગ અને ઘણા વર્ષો સુધી સ્ટેબલ રહે છે. એનો મતલબ કે આપણા કર્મોના જે મૂળ કહેવાય ને કે કર્મ, આપણે કેવા કર્મો કર્યા છે, આપણે કેવું વાવ્યું છે, એટલે કે આપણે કેવું કર્યું છે તો આપણે એવું ભોગવી રહ્યા છે. એના પરથી આ એક્ઝામ્પલ પરથી એ રીતે આપણે સમજી શકાય છે. ઓકે, પાપી પ્રતિક્રિયાઓના તબક્કા એટલે કે અહીંયા અંકુરણ. જો તમે કહેવાય ને કે થોર કે કહેવાય ને કાંટાના કે બીજ વાવ્યા હોય તો આપણે કોઈ ફળની આશા ના રાખી શકીએ, કે એમ ના વિચારી શકીએ કે ધારો કે આપણે કોઈ બીજ બીજું વાવ્યું હોય અને આપણે એમ વિચારીએ કે ના આમાંથી તો મને કહેવાય ને કેરી મળશે, એપલ મળશે, એટલે એમ કે ફ્રૂટ્સ મળશે. એ કારણ કે આપણે બીજ જ એવું નથી વાવ્યું તો ફ્રૂટ્સ ક્યાંથી મળવાનું છે, રાઈટ? જો આપણે કર્મો જ સારા નહીં કર્યા હોય, હે ને, તો આપણને ફળ ક્યાંથી સારું મળે? એના સાથે આ સરખામણી કરવામાં આવી છે એકચ્યુઅલી, કે શું કહેવાય, થોર કે કહેવાય ને કાંટાવાળું ઝાડના જે બીજ વાવીએ તો એમાંથી મેંગો કે એપલ તો આપણને મળવાના નથી. એટલે આનું સરખામણી પણ કર્મ સાથે જ કરી છે કે જેવા કર્મો કરશો એવા તમે ફળ ભોગવશો. એટલે કે જેવું બીજ વાવશો એવું તમને ઝાડ પ્રાપ્ત થશે અથવા તો એવું ઝાડ ઉગશે. ઓકે, નેક્સ્ટ 3.9 છે. તો આમાં ઓકે, તો આમાં લખ્યું છે કે 3.9 માં યજ્ઞાર્થાત કર્મણો યન્યંત્ર લોકો યમ કર્મ બંધન તદર્થમ કર્મ કૌંતેય મુક્ત સંગ સમાચર. એટલે કે આમાં એવું લખ્યું છે કે વિષ્ણુ પ્રીત્યર્થે યજ્ઞ તરીકે કર્મ કરવું જોઈએ, અન્યથા આ ભૌતિક જગતમાં કર્મના બંધન ઉત્પન્ન થાય છે. માટે હે કૌંતેય, તું તેમની એટલે કે વિષ્ણુની પ્રસન્નતા અર્થે નિયત કર્મ કર અને એ રીતે તું સદા અનાસક્ત અને બંધનમાંથી મુક્ત રહીશ. એટલે હવે આમાં ભગવાન શ્રી કૃષ્ણ છે અર્જુનને કેવું કર્મ કરવાનું કહે છે, ખ્યાલ આવ્યો? આમાં એવું કહે છે કે કોઈ પણ કર્મ કરો ને તો એમાં ભગવાનને સાક્ષી રાખો. ભગવાન વિષ્ણુને યજ્ઞ કહે છે ને, વિષ્ણુ પ્રીત્યર્થે યજ્ઞ તરીકે કર્મ કરવું. એટલે કોઈ પણ કર્મ કરવું હોય ત્યારે શું કરવાનું? ભગવાનને સાક્ષી રાખવાના અને એ પ્રમાણે કર્મ કરવાનું. ઓકે, હવે આમાં છે કળિયુગમાં કહેવાય ને યજ્ઞ બલિદાન કેવી રીતે કરવું. યજ્ઞ બલિદાન કેવી રીતે કરવું, તો આ સ્લાઇડમાં જો 4 તમને ફોટોઝ દેખાય છે. એમાં ફર્સ્ટ જે છે ઓકે, તો આની પહેલા તમે મને કહી દો, આ કળિયુગનું બતાવ્યું છે કે બલિદાન કેવી રીતે કરવું, પણ આપણે કહેવાય ને કે કેટલા યુગો હોય છે, કોઈને ખ્યાલ છે? હેન્ડ રેઝ કરો જો. ટોટલ કેટલા યુગ હોય છે, કોઈને યાદ છે? કયા કયા હોય છે? ઓકે, વિધિ માતાજી, ભાનુશાલી વિધિ. ઓકે, ભાનુશાલી વિધિ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હરે કૃષ્ણ. હા બોલો. કલયુગ, ત્રેતાયુગ, દ્વાપર યુગ અને ઓકે, સાચું છે તમારું. ઓકે, હા, જોશી મયુર પ્રભુજી તમે બોલો. હરે કૃષ્ણ માતાજી. હરે 4 કૃષ્ણ. યુગ હોય છે. અવાજ નથી આવતો તમારો. હરે કૃષ્ણ. ઓકે, જોશી મયુર પ્રભુજી તમે બોલી જાઓ. યુગ, ત્રેતા, દ્વાપર અને કલયુગ. હરી બોલ, એકદમ સાચી વાત. એટલે ટોટલ કેટલા યુગ હોય છે? અહીંયા 4 ફોટોસ પણ બતાવ્યા છે તમને. સતયુગ છે પહેલો ફોટો જે છે ને, કહેવાય ને કે બરાબર. હા બરાબર છે, એક્ઝેક્ટલી કરેક્ટ. તો ફર્સ્ટ જે ફોટો દેખાય છે એ સતયુગનો દેખાય છે, જેમાં કહેવાય ને કે એક સાધુ સંત બેઠા છે, એમના હૃદયમાં કહેવાય ને વિષ્ણુજી દેખાય છે અને ધ્યાન કરતા હોય એવું લાગે છે. તો સતયુગમાં કહેવાય ને કે હજારો વર્ષો સુધી કહેવાય કે
સાધુ સંતો છે એ હજારો વર્ષો સુધી મેડિટેશન કરતા હતા, ધ્યાન કરતા હતા અને કહેવાય ને કે ભગવાન પ્રાપ્તિ માટે પ્રયત્નો કરતા હતા, ભક્તિ કરતા હતા આટલા બધા વર્ષો. તો આપણને નવાઈ લાગે કે આટલા બધા વર્ષો સુધી કેવી રીતે કોઈ મનુષ્ય એક જગ્યાએ એક સ્થાને સ્થિર બેસી શકે અને આવી રીતે મેડિટેશન કરી શકે અને ભગવાનની ભક્તિ કરી શકે. તો સતયુગમાં એવું હતું કે ત્યારે મનુષ્યનું જીવન જ 1 લાખ વર્ષ જેટલું હતું. એટલે એમનું આયુષ્ય જ જો 1 લાખ વર્ષ જેટલું હોય તો એ કહેવાય ને હજારો વર્ષ સુધી એ ધ્યાન કરતા હતા, મેડિટેશન કરતા હતા અને એ રીતે ભગવત પ્રાપ્તિ માટે પ્રયત્નો કરતા હતા. હવે નેક્સ્ટ જે છે એ ત્રેતાયુગ. તમને ખબર છે કે જેમાં ભગવાન શ્રી રામનો જન્મ થયો હતો. તો એ છે ત્રેતાયુગ, રાઈટ? તો ત્રેતાયુગમાં શું થતું હતું તમને આ સ્લાઇડમાં પણ દેખાય છે કે યજ્ઞો, ત્યારે યજ્ઞો બહુ થતા હતા, યજ્ઞોની પૂજા થતી હતી અને યજ્ઞો દ્વારા ભગવાનને પ્રસન્ન કરવામાં આવતા હતા, ભગવત પ્રાપ્તિ કરવામાં આવતી હતી. જેમ કે તમે સાંભળ્યું હશે કે રાજસૂય યજ્ઞ, અશ્વમેઘ યજ્ઞ. તો ત્યારે મનુષ્યનું જીવન જે છે એમનું આયુ કેટલું હતું? 10,000 વર્ષ. તો મનુષ્યનું આયુષ્ય 10,000 વર્ષ હતું અને ત્યારે એ લોકો યજ્ઞ કરી શકતા હતા. પણ કળિયુગમાં તો યજ્ઞ શક્ય જ નથી. કેમ? કારણ કે અત્યારે તો કહેવાય ને કે એવા શુદ્ધ કહેવાય કે બ્રાહ્મણો, સાધુ સંતો મળવા મુશ્કેલ છે કે જે યજ્ઞો કરી શકે, શુદ્ધ ઉચ્ચારણ કરવા શક્ય નથી. કારણ કે એવા શુદ્ધ માણસો જ નથી હોતા, શુદ્ધ જગ્યા નથી હોતી. પછી કહેવાય કે યજ્ઞો માટે એવા બ્રાહ્મણો તો નહીં, પરંતુ કહેવાય કે ઘી છે અને જે બધી સાધન સામગ્રીઓ જે જોઈતી હોય યજ્ઞો માટે એ પણ કળિયુગમાં મળવી ખૂબ જ મુશ્કેલ છે. બધું ભેળસેળ વાળું છે અત્યારનું તો વાતાવરણ જ આખું. તો યજ્ઞ તો પોસિબલ જ નથી કળિયુગમાં. અને ઇવન કહેવાય ને કે આ હજારો વર્ષો સુધી એક જગ્યાએ એક સ્થાન પર એકાંતમાં રહીને મેડિટેશન કરવું, તો એ પણ કળિયુગમાં શક્ય નથી. કોઈ પણ માણસ કહેવાય ને કે 5, 10 કે કલાક સુધી પણ મેડિટેશન માટે કહેવાય ને ઘરમાં પણ ના બેસી શકે. એને એટલું બધું ડિસ્ટર્બન્સ થાય, કોઈને કોઈ આવે, કાં તો મોબાઈલમાં રિંગ વાગે, હે ને, કોઈ મેસેજ આવતો હોય તો આ રીતે મેડિટેશન બી આટલા વર્ષો સુધી શક્ય નથી. યજ્ઞ પણ શક્ય નથી જે ત્રેતાયુગમાં થતા હતા. હવે થર્ડ ફોટો બતાવ્યું છે લેફ્ટ હેન્ડ સાઈડ, તેમાં શું છે બતાવ્યું છે કે મંદિર. તો ત્યારે દ્વાપર યુગ. તો દ્વાપર યુગમાં શું થતું હતું કે બહુ જ મોટા મોટા મંદિરો હતા. મંદિરો મોટા મોટા, ઘર નાના નાના હતા અને બધા મંદિરોમાં જઈને પૂજા અર્ચના કરતા હતા અને ભગવાનની ભક્તિ કરતા હતા, ભગવાનને પ્રાપ્ત કરવાનો પ્રયત્ન કરતા હતા. તો કહેવાય ને કે ત્યારે એ લોકોનું મનુષ્યનું આયુષ્ય ત્યારે 1000 વર્ષનું હતું અને એ લોકો મંદિરોમાં પૂજા કરતા હતા. પણ એ પણ હવે કળિયુગમાં તો એ પણ હવે શક્ય નથી લાગતું. કારણ કે તમે હમણાં જોયું હશે કે 2 વર્ષ 3 વર્ષ પહેલા જે કોરોનાનું જે લોકડાઉન થયું ત્યારે તો મંદિરમાં જવું પણ કેટલું મુશ્કેલ હતું. બધા મંદિરો પણ બંધ થઈ ગયા હતા લોકડાઉનમાં તો, રાઈટ? તો ઘરની બહાર જ નીકળવું પોસિબલ નહોતું. તો કળિયુગની પરિસ્થિતિ તો અત્યારે એનાથી પણ વધારે ખરાબ થઈ ગઈ છે. તો કહેવાય ને કે અત્યારે આપણે મંદિરે પણ ના જઈ શકીએ. તો ત્યારે તો એ લોકો એ શક્ય હતું કે મંદિરમાં જઈને ભગવાનની ભક્તિ કરતા હતા. તો હવે લાસ્ટ જે પિક્ચર દેખાય છે ને તમને, કે એક મુનિ જે છે કે હાથમાં એક વ્હાઈટ કપડું કે જે કહેવાય ને પોટલી જેવું છે અને તુલસીનો પ્લાન્ટ છે સામે બેઠા છે. તો આ કળિયુગનું દ્રશ્ય છે. એટલે કે શું કહે છે કે ગમે તેવું લોકડાઉન હોય, કળિયુગની ગમે તેવી પરિસ્થિતિ હોય, પણ મંદિરમાં ભલે ન જઈ શકતા હોઈએ, ઘરે બેઠા ગમે ત્યાં જ્યાં પણ હોઈએ ત્યાં આપણે બેસીને ભગવાનના નામનો જપ કરવો જોઈએ. અને એ જ આપણે અત્યારે કળિયુગમાં શક્ય છે. શું શક્ય છે? તો મહામંત્ર, હરે કૃષ્ણ મહામંત્રનો જપ ખૂબ જ કહેવાય ને કે અત્યારના કળિયુગના માણસો માટે સુગમ છે કે હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. તો આ જે કહેવાય ને કે આ મંત્ર એ એટલો બધો સરળ છે કળિયુગના મનુષ્ય માટે કે આપણે ન તો મેડિટેશન કરી શકીએ, ન મોટા મોટા યજ્ઞો કરી શકીએ, આવી પરિસ્થિતિ પણ નથી કે ન આપણે કહેવાય ને કે આપણાથી મંદિરો પણ ઘણા દૂર હોય. અને અત્યારે તો કહેવાય કે બધા પોતાના કૌટુંબિક અને કહેવાય ને કે સામાજિક પરિવારમાં એટલા બધા ફસાયેલા છે કે મંદિરે જવાનો ટાઈમ પણ મળતો નથી. તો સૌથી સરળ ઉપાય જે છે એ કયો છે કે મહામંત્ર, હરે કૃષ્ણ મહામંત્રનો જાપ કરવાનો. અને કોણે આપ્યો હતો? તો ચૈતન્ય મહાપ્રભુએ આજથી 500-550 વર્ષ પહેલા કળિયુગમાં જ આપણે ચૈતન્ય મહાપ્રભુ જે થઈ ગયા હતા અને એ ભગવાન શ્રી કૃષ્ણના જ અવતાર હતા અને એમણે આ મહામંત્ર કહેવાય ને કે આખી દુનિયામાં એમનો ફેલાવો કર્યો હતો કળિયુગના મનુષ્યો માટે અને એમના ઉદ્ધાર માટે. તો એ મંત્ર છે એ આ જ હતો. અને ઇવન આ જે મંત્ર છે હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે, એ જે મહામંત્ર છે જે ચૈતન્ય મહાપ્રભુએ એનો ફેલાવો કર્યો હતો આજથી 500-550 વર્ષ પહેલા, તો તેનો કહેવાય ને કે ઉલ્લેખ ઘણા શાસ્ત્રોમાં પણ છે અને ગીતામાં પણ, ભગવદ્ ગીતામાં પણ આગળના અધ્યાયમાં આવશે. આપણે એની ચર્ચા કરીશું. તો અત્યારનો કળિયુગનો કહેવાય ને કે જે યજ્ઞ છે, તો કયો યજ્ઞ છે કળિયુગનો યજ્ઞ? કેવી રીતે કરવું જોઈએ અથવા તો કયો કહેવાય? તો એ છે
મહામંત્રનો જાપ, હરે કૃષ્ણ મહામંત્રનો જાપ એ જ કહેવાય ને કે કળિયુગ માટે યજ્ઞ છે. નાઉ નેક્સ્ટ આપણે જોઈએ. ઓકે, તો અહીંયા જો લખેલું છે ને હરે કૃષ્ણ, એટલે આપણે જો કહેવાય ને કે આપણે જ્યારે પણ ટાઈમ મળે, એવું જરૂરી નથી કે સ્પેશિયલ એના માટે બેસવું, પણ આ મંત્ર આપણે ગમે ત્યારે બેસીને ગમે તે જગ્યાએ બેસીને આપણે આ મંત્રનો જાપ કરી શકીએ છીએ. તો જો આમાં લખ્યું છે કે પંચતત્વ મહામંત્ર, એટલે કે કહેવાય ને 500 વર્ષ પહેલા જ્યારે ચૈતન્ય મહાપ્રભુનો જ્યારે જન્મ થયો હતો અને ભગવાન શ્રી કૃષ્ણના જ અવતાર હતા અને એમણે હરિનામ સંકીર્તનની કહેવાય ને મોટી મૂવમેન્ટ ચલાવી હતી. કારણ કે ત્યારે પણ આપણા કહેવાય કે ઇન્ડિયામાં કે કહેવાય ને કે આપણા પૃથ્વી પર એટલું બધું જ કહેવાય ને કે લોકોનો હુમલો હતો, આક્રમણ હતું, મોગલોનું આક્રમણ હતું અને કહેવાય કે પ્રજાની પરિસ્થિતિ એટલી દયનીય હતી કે કોઈ પણ ભક્તિ કરી શકતું ન હતું. તો ત્યારે ચૈતન્ય મહાપ્રભુ આવ્યા હતા પૃથ્વી પર, ભગવાન શ્રી કૃષ્ણનો જ અવતાર છે હતા અને એમણે આ મહામંત્ર કહેવાય ને કે આખી દુનિયામાં ફેલાવો કર્યો હતો. અને આજે તમે સ્ક્રીનમાં જોઈ શકો છો તો વચ્ચે જે છે ને એ ચૈતન્ય મહાપ્રભુ છે, જે ભગવાન શ્રી કૃષ્ણ અને રાધાનું કમ્બાઇન સ્વરૂપ છે, રાઈટ. પછી બીજું જે છે એ બલરામજીનું સ્વરૂપ છે, પછી ત્રીજું છે એ શિવજી અને બ્રહ્માજીનું સ્વરૂપ છે અને નારદજી છે, અહીંયા વ્હાઈટ કપડામાં જે દેખાય છે નારદજી. તો અહીંયા જે પંચતત્વ મહામંત્ર છે કયો છે? જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસ આદિ ગૌર ભક્ત વૃંદ. એટલે કે આ ભગવાન શ્રી કૃષ્ણ છે એમનું ચૈતન્ય છે, ચૈતન્ય પ્રભુ અને નિત્યાનંદજી, પછી અદ્વૈત પ્રભુજી અને અદ્વૈત ગદાધર પ્રભુજી અને શ્રીવાસ આદિ પ્રભુજી. તો અહીંયા કહેવાય ને કે આ બધા જ અવતારોનું કહેવાય ને કે મિશ્રણ છે. એટલે કોઈ દિવસ ભગવાન એકલા નથી આવતા ધરાતલ પર અથવા તો પૃથ્વી પર, એ એમને કહેવાય ને કે કાફલો પોતાનો લઈને જ આવે, સાથે લઈને જ આવે. એટલે ભગવાન શ્રી કૃષ્ણ એટલે જે છે એમનું સ્વરૂપ જે ચૈતન્ય મહાપ્રભુ એ કહેવાય ને રાધા અને કૃષ્ણનું કમ્બાઇન સ્વરૂપ હતું. ચૈતન્ય મહાપ્રભુ જે છે એમની સાથે બલરામજી હતા, બ્રહ્માજી હતા, બ્રહ્માજી શિવજીનું કમ્બાઇન સ્વરૂપ હતું, વિષ્ણુજી હતા અને નારદજી પણ હતા. તો આ રીતે એમણે હરે કૃષ્ણ મહામંત્રનો જાપ કહેવાય ને કે કળિયુગના મનુષ્ય માટે, મેઇન તો કળિયુગના મનુષ્ય માટે એમણે કહેવાય ને કે એકદમ ઈઝી કી આપી છે કે આપણે ભક્તિ કેવી રીતે કરવી, ભગવાનને કેવી રીતે કહેવાય કે ભગવાનની ઓર નજદીક જવું આપણે. તો આમાં જાપ કેવી રીતે કરવું, આઈ થિંક કદાચ જે જૂના પાર્ટિસિપન્ટ હશે એ લોકોને ખ્યાલ હશે કેવી રીતે જાપ કરવો હરે કૃષ્ણ મહામંત્રનો. આમાં શ્રીલા પ્રભુપાદજીનો પણ ફોટો બતાવ્યો છે. જો એમના હાથમાં તુલસીની માળા છે, એટલે તુલસીની માળા છે ને એ બેસ્ટ કહેવાય. જો તુલસીની માળાથી તમે હરે કૃષ્ણ મહામંત્રનો જો જાપ કરો તો, અને જો જાપ કરવાની જે રીત છે તો એમાં મારી પાસે પણ કહેવાય ને કે આ તુલસીની માળા છે, જો તમને બતાવું ખ્યાલ હોય તો. અને આમાં 108 બીડ્સ હોય છે, બરાબર. આ એક માળામાં 108 બીડ્સ હોય છે અને આ ઉપર જે હોય છે ને આને કહેવાય કે કૃષ્ણ મણકો પણ કહેવાય છે. અને અહીંયાથી આપણે કહેવાય ને માળાની શરૂઆત કરીએ છીએ. સુમેરુ મણકો પણ કહે છે આને અને કૃષ્ણ મણકો પણ કહે છે. તો અહીંયાથી જ્યારે કૃષ્ણ મણકો હાથમાં પકડીએ ને ત્યારે પંચતત્વ મહામંત્રનો જાપ કરવાનો, જે મેં તમને પહેલા બતાવ્યો ને, જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસ આદિ ગૌર ભક્ત વૃંદ. કેમ આપણે પંચતત્વનો જાપ કરવાનો, એ મંત્ર બોલવાનો? કારણ કે આપણામાં અશુદ્ધિ હોય છે અને કહેવાય ને કે હરે કૃષ્ણ જપનો મંત્ર કરતા કરતા આપણાથી ભૂલ થઈ જાય, કંઈક ગલતી થઈ જાય તો એની માફી માંગવા માટે આપણે એ પંચતત્વ મંત્રનો પહેલા આપણે ઉચ્ચારણ કરીએ છીએ જ્યારે આ સુમેરુ મણકો અથવા તો કૃષ્ણ મણકો હાથમાં પકડીએ ત્યારે. પછી બીજું છે મેઇન પોઈન્ટ કે આપણે ફર્સ્ટ ફિંગર છે એને આપણે ટચ નથી કરવાની માળાને, કારણ કે એને ઈગો ફિંગર કહેવાય છે. તો ઈગો ફિંગર કહેવાય ને, તો એ ઈગો ફિંગર છે આપણે તુલસી માળાને આપણે ટચ નથી કરવાની અને ફર્સ્ટ મણકો પકડવાનો. એટલે જે ફર્સ્ટ મણકો છે એ આપણે બાકીની કહેવાય ને કે બીજી જે મિડલ ફિંગર છે અને થંબ એનાથી પકડવાનો. અને પછી એક મણકો પકડીએ ત્યારે બોલવાનું હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. તો આમાં ટોટલ કહેવાય ને કે આ જે મંત્ર જે છે, જ્યારે આ એક આખો મંત્ર પૂરો થાય ત્યારે આપણે એ બીડ્સને લઈ જવાનું પાછળ અને નેક્સ્ટ મણકો પકડવાનો, ફરીથી પાછો આપણે એ રિપીટ કરવાનું. તો આ રીતે આ એક મહામંત્ર જે છે એમાં કેટલા ટોટલ 16 શબ્દો હોય છે, 16 શબ્દો હોય છે, જેમાં 6 વખત કહેવાય ને 8 વખત હરે નામ આવે છે. હરે મતલબ રાધિકા રાની, હે ને, ભગવાન શ્રી કૃષ્ણ સાથે રાધા રાની તો હોય જ, તો હરેનો મતલબ થાય છે રાધા રાની. તો એના 8 વાર શબ્દોનું રિપીટેશન થાય છે. 4 વખત કૃષ્ણ નામ આવે છે અને 4 વખત રામનું નામ આવે છે.
રાઈટ. તો ઇન્ડેક્સ ફિંગરને દૂર રાખી આ રીતે આપણે આ મંત્ર 16 શબ્દ વાળો જે મહામંત્ર છે આપણે બોલવાનો છે. અને એવી રીતે ટોટલ 108 વખત આપણે જ્યારે બોલીએ ત્યારે એક રાઉન્ડ એટલે કે એક માળા પૂરી થઈ. જપ માળા એક જે છે એ પૂર્ણ થઈ કહેવાય. રાઈટ. તો આ રીતે આપણે કહેવાય કે જપ કરવો જોઈએ ભગવાન હરિકૃષ્ણ નામનો. અને આ એક માળા જે છે આપણે જો પૂરી કરીએ તો વધારેમાં વધારે 10 મિનિટ થાય. અને જો તમને કહેવાય ને કે પ્રેક્ટિસ થઈ જાય, તમે રેગ્યુલર જો કરો માળા તો 6.5 થી 7 મિનિટ મેક્સિમમ 6.5 થી 7 મિનિટ થઈ જાય જો તમને સારી પ્રેક્ટિસ હોય તો. તો આ રીતે આપણે હરે કૃષ્ણ મહામંત્રનો જાપ કરવાનો હોય છે, જે કળિયુગનો કહેવાય ને મહાયજ્ઞ છે. કળિયુગ માટે આ મહાયજ્ઞ છે. તો અહીંયા કીધું છે જો કે ભાઈ ભગવાન ચૈતન્ય મહાપ્રભુ છે એ સ્વયં કૃષ્ણ હતા અને જે કળિયુગમાં હરે કૃષ્ણ મંત્રનો ફેલાવો કરવા માટે આવ્યા હતા આજથી 500 વર્ષ પહેલા. તો હવે જો આમાં કીધું છે કે મહામંત્રનો જાપ છે એ ક્યારે ક્યાં કરવો જોઈએ? તો ઘરમાં બેઠા પણ આપણે કરી શકીએ. તો આમાં કહેવાય ને કે જાપ એટલે શું કે આપણે માળા લઈને જે કહેવાય ને કે જે જપ કરીએ છીએ, બરાબર, એક માળાનો રાઉન્ડ પૂરો કર્યો, બીજો કર્યો, તો એ રીતે આપણે કહેવાય કે ચેન્ટિંગ કરીએ છીએ. રાઈટ. પછી જ્યારે બધા ભેગા થઈને જ્યારે આ જો તમે સ્લાઇડમાં જોઈ શકો છો કે બધા ભેગા થઈને સંકીર્તન કરે છે, બધા વાજિંત્ર ને બધું લઈને, શંખ, મૃદંગ અને હાર્મોનિયમ ને બધું લઈને કહેવાય ને કે જ્યારે એ ગાતા હોય હરે કૃષ્ણને તો એને કીર્તન કહેવાય છે. તો આ રીતે બધા ભેગા થઈને કીર્તન પણ કરી શકે છે એ રીતે. પછી નેક્સ્ટ તો કહેવાય ને કે આપણે આ હરે કૃષ્ણ મહામંત્રનો જાપ છે, તમે નહીં ખ્યાલ હોય કે આઉટ ઓફ ઇન્ડિયા એટલે કે કહેવાય ને કે ફોરેન કન્ટ્રીઝમાં તો બધા તમે યુટ્યુબમાં અગર જો સર્ચ કરો ને કે હરે કૃષ્ણ આ મહામંત્રનું જો સોંગ હોય છે તો કહેવાય કે અમેરિકામાં અને યુએસએ, જર્મની, બધે કહેવાય ને લંડનમાં બધે તો શેરીઓમાં બધા કહેવાય ને સિટી જે કહેવાય ને નાની નાની ગલીઓ હોય એમાં પણ બધા પોતાના ઇન્સ્ટ્રુમેન્ટ્સ લઈ અને હરે કૃષ્ણ મહામંત્રનો જપ ગાતા હોય છે, ધોતી કુર્તા પહેરીને, પછી કપાળમાં તિલક કરીને અને કહેવાય ને કે ગળામાં પેલી આ બીડ બેગ્સ. હા, એ જો બતાવવાનું રહી ગયું કે આપણે જે માળા કરતા હોઈએ ને તો એ માળા એકચ્યુઅલી ન દેખાવી જોઈએ, ઇવન આપણને પણ ન જોવી જોઈએ કે આપણને ખ્યાલ ન આવે કે માળા ક્યારે પૂરી થઈ. તો એના માટે એક બીડ બેગ્સ હોય છે. આ બીડ બેગ જે કપડાની હોય છે એની અંદર રાખવાની હોય છે આ માળા, અને એમાં એક કહેવાય ને કે હોલ પણ હોય છે કે જેમાંથી આપણે ઇન્ડેક્સ ફિંગર છે એને આપણે બહાર રાખી શકીએ કે જે આપણી માળાને ટચ ન થાય. તો આ રીતે શેરીઓમાં પણ બધા લોકો કહેવાય ને કે કીર્તન કરતા જતા હોય છે, હરે કૃષ્ણ મહામંત્રનો જાપ કરતા જતા હોય છે અને કીર્તન પણ કરતા હોય છે. જો આમાં ફોટો તમને સ્લાઇડમાં દેખાય છે આ રીતે. તમે યુટ્યુબમાં સર્ચ કરશો ને તો એટલું સરસ આ કહેવાય ને કે કીર્તન એ લોકો ગાતા હોય છે ને આપણે ખુશ થઈ જાય કે આપણે પણ એવી રીતે અત્યારે નથી કરતા. એકચ્યુઅલી આપણે ઇન્ડિયામાં છીએ છતાં પણ. તો હરે કૃષ્ણ મહામંત્ર બીજે ક્યાં કરી શકીએ? એકલા બેઠા હોઈએ, ઘરમાં હોઈએ, ગમે ત્યારે કરી શકીએ. એના માટે કોઈ જગ્યા, સ્થાન, સમય કશું નિશ્ચિત નથી. તમારે જ્યારે કરવું હોય, જ્યારે સમય મળે ત્યારે તમે એ મહામંત્રનો જાપ કરી શકો છો. પછી કુટુંબમાં, હા, બધા કુટુંબ ફેમિલી જે છે બધા ભેગા થઈને બેસીને પણ જો કીર્તન કરો તો એના જેવું તો એક પણ નહીં. તો કહેવાય ને ઘર પવિત્ર બની જાય, મંદિર બની જાય ઘર, અને ઘરનું વાતાવરણ જ આખું કહેવાય કે ચેન્જ થઈ જાય. અને કહેવાય ને આપણા બાળકો કે જે કહેવાય નાના નાના હજુ હોય છે તો એ લોકોનામાં સંસ્કાર પણ ખૂબ જ સારા આવે. તો ફેમિલી સાથે બેસીને જો કીર્તન કરે તો એના જેવું તો એક પણ નહીં. એટલે પરિવારની સાથે બેસીને પણ મહામંત્રનો જાપ કરી શકાય છે. હવે અહીંયા છે બૃહન્નારદીય પુરાણ હરેર નામૈવ કેવલમ કલો નાસ્તેવ ગતિરન્યથા. એટલે કે કળિયુગમાં હરિનામ અને હરિનામ જ દ્વારા મોક્ષ પ્રાપ્ત કરી શકાય છે. હરિનામ સિવાય કળિયુગમાં મોક્ષનો બીજો કોઈ રસ્તો નથી, બીજો કોઈ રસ્તો નથી. અને કૃષ્ણ અને કૃષ્ણના નામ આ વિભાજ્ય છે એટલે કે અવિભાજ્ય છે. એટલે આમાં શું કીધું છે કે ભગવાન શ્રી કૃષ્ણ અને તેમનું નામ એ બે અલગ નથી, એક જ છે. હરિનામ કહો કે ભગવાન શ્રી કૃષ્ણ હે ને એમનો જાપ છે અથવા તો ભગવાન શ્રી કૃષ્ણ, બંને સેમ છે, એ બે અલગ નથી. અને એ હરિનામ છે એ એક અવતાર જ સ્વરૂપે છે. એટલે કે કળિયુગમાં કૃષ્ણ પોતે હરિનામના રૂપમાં અવતાર લે છે. એટલે જે અત્યારે આપણે કળિયુગ ચાલી રહ્યો છે તો એ કળિયુગમાં ભગવાન શ્રી કૃષ્ણે કઈ રીતે અવતાર લીધો છે? તો એ લીધો છે હરિનામ સ્વરૂપે અવતાર લીધો છે. અને સમગ્ર વિશ્વનો ઉદ્ધાર હરિનામ દ્વારા જ શક્ય થાય છે. એટલે આમાં ભગવાન શ્રી કૃષ્ણએ ચોખ્ખું કહી દીધું છે. અને કહેવાય ને કે પુરાણોમાં છે કે હરિનામના સિવાય બીજો કોઈ જ રસ્તો નથી મોક્ષ પ્રાપ્ત કરવા માટે. જો આપણે કહેવાય ને કે ભૌતિક જીવનમાં આ જન્મ મૃત્યુ જરા વ્યાધિ કે કહેવાય ને એના ચક્રમાંથી જો આપણે છૂટવું હોય તો એક જ ઉપાય છે અને એના સિવાય બીજો કોઈ જ રસ્તો નથી. એ 3 વખત કીધેલું છે કે એના સિવાય બીજો કોઈ જ રસ્તો નથી આપણા કળિયુગના લોકો માટે.
તો અહીંયા 3.13 છે યજ્ઞ શિષ્ટાશીન સંતો મુચ્યંતે સર્વ કિલ્બિષે મુજ્યતે તે ત્વઘમ પાપા યે પચંત્યાત્મ કારણાત. એટલે કે ભગવાનના ભક્તો સર્વ પ્રકારના પાપોમાંથી મુક્ત થઈ જાય છે, કારણ કે તેઓ યજ્ઞમાં પ્રથમ અર્પિત કરેલું ભોજન એટલે કે પ્રસાદ જ લે છે, અને અન્ય લોકો જેઓ પોતાના જ ઇન્દ્રિય સુખ માટે ભોજન બનાવે છે તેઓ નક્કી પાપ જ કહેવાય ને પાપ જ ખાય છે. ઓકે, તો આમાં શું કીધું છે કે આ શ્લોકમાં ચોખ્ખું કહી દીધું છે ભગવાન શ્રી કૃષ્ણએ. શું કીધું છે કે ભક્તો હોય છે એ સર્વ પાપોથી મુક્ત થઈ જાય છે. કેમ? કારણ કે તેઓ યજ્ઞમાં પ્રથમ અર્પિત કરેલું ભોજન, એટલે આમાં ભગવાન શ્રી કૃષ્ણ કહે છે કે હું તમે જે પણ ભોજન મને કહેવાય ને કે ભોગ ધરાવો છો એનું હું ગ્રહણ કરું છું, હે ને. અને એ ગ્રહણ કરેલું જ્યારે ભોજન પ્રસાદ બની જાય અને એ જ્યારે તમે આરોગો છો, એ જ્યારે તમે પ્રસાદનો કહેવાય ને કે ભોજન તરીકે ઉપયોગ કરો છો, તો શું કહેવાય કે બધા જ પાપોમાંથી મુક્ત થઈ જાય છે. અને જે લોકો આવું નથી કરતા અને ઇન્દ્રિય સુખ માટે કહેવાય ને કે બધું બહારનું નોનવેજ અને કહેવાય ને જંક ફૂડ આ બધું જે લોકો ખાતા હોય છે એ નક્કી પાપ જ ખાય છે. એટલે કે એકચ્યુઅલી આ ભગવાનના મુખેથી નીકળેલા શબ્દો છે અને આ એટલા સત્ય છે કે તમે કહેવાય ને કે હું તમને કહી શકું કે તમે થોડા દિવસો માટે ખાલી આટલું ટ્રાય કરો કે જો તમે જે પણ બનાવ્યું હોય ઘરમાં, બરાબર, તો એ ઘરમાં જે જમવાનું બનાવ્યું હોય એ ભગવાનને ભોગ ધરાવો, અને એ ભોગ ધરાવેલું ભોજન પછી તમે બધા જો ઘરમાં કહેવાય ને કે ગ્રહણ કરો કે જે પ્રસાદ બની જાય છે, તો નક્કી તમારા જીવનમાં એટલો બધો ચેન્જીસ આવશે. એક તો ખાલી એક કે ઓછામાં ઓછી એક માળા શરૂ કરી દો તમે, રાઈટ. હરે કૃષ્ણ મહામંત્રના જાપની કહેવાય ને ચેન્ટિંગની એક માળા કરો ખાલી, કે જેમાં 6 થી 7 મિનિટ લાગે, એટલો તો સમય તમે કાઢી જ શકો. અને બીજું કે આ ભોજન છે એને તમે ભોગ ધરાવો, ભગવાનને ધરાવીને પછી જ તમે એ ભોગ કહેવાય ને કે ગ્રહણ કરો, તો એ પ્રસાદ બની જાય છે. અને એનાથી શું થાય છે, આપણું ચિત્ત મન એની શુદ્ધિકરણ થાય છે, પ્યોરિફિકેશન થાય છે. કારણ કે આપણને ખ્યાલ નથી, અત્યાર સુધી આપણે બહારનું ખૂબ જ ખાધું, બહારથી ઓર્ડર કરાવીને કહીએ ને કે આપણે જમતા હોઈએ છીએ, બધા કહેવાય ને શનિ રવિમાં તો મોસ્ટલી બધા બહારનું જ ખાતા હોય, પણ આપણને ખ્યાલ નથી કે હોટલમાં જે બનાવવા વાળો માણસ છે એના મનમાં એ ટાઈમે કયા વિચારો આવતા હશે અને કેવી રીતે બનાવતો હશે. એ દુઃખી હશે, કહેવાય કે એના મનમાં કેવા ખોટા વિચારો ચાલતા હોય અને એ ખાવાનું બનાવતો હોય. આપણે એટલું બધું લાંબુ કોઈ વિચારતું નથી જો કે નાવ, પણ જો તમે આપણે એવું વિચારીએ તો બહારથી જે મગાવેલું હોય છે ભોજન એ કઈ પરિસ્થિતિમાં કઈ મનોદશામાં બનાવતા હોય છે, અને એવું ભોજન જ્યારે આપણે આરોગીએ તો કહેવાય ને કે જેવું અન્ન એવું કહેવાય ને કે આપણું મન, તો ચોક્કસ એનો પ્રભાવ મન પર પડે જ છે કે આપણે જેવું અન્ન ખાઈશું એવું આપણું મનના વિચારો કે એવું મન આપણું થઈ જશે, એવું આપણી વિચારસરણી થઈ જશે, અને એવું આપણું શરીર પણ થઈ જશે. એટલે બને કે શક્ય હોય ત્યાં સુધી ઘરમાં ભોજન બનાવવું જોઈએ અને એને ભોગ ધરાવવો જોઈએ ભગવાનને. તો એનાથી કહેવાય ને કે આપણું હાર્ટ, બોડી અને સોલ કહેવાય ને ત્રણેયનું શુદ્ધિકરણ થઈ જાય છે. ઓકે, નાઉ 3.14 અન્નાદ્ભાવંતિ ભૂતાની પર્જન્યાદન્ન સંભવા યજ્ઞાદ્ભવતી પર્જન્યો યજ્ઞ કર્મ સમુદ્ભવ. એટલે કે બધા દેહધારી પ્રાણીઓ અન્ન ખાઈને પોષણ પામે છે, અને અન્ન વરસાદથી ઉત્પન્ન થાય છે. વરસાદ યજ્ઞ કરવાથી વરસે છે અને યજ્ઞ નિયત કર્મો કરવાથી થાય છે. કારણ કે જો આપણે નિયત કર્મ નથી કરતા અને એના લીધે કહેવાય ને કે અતિવૃષ્ટિ, અનાવૃષ્ટિ, ક્યાંક દુકાળ પડે, ક્યાંક ખૂબ જ વરસાદ આવે, કહેવાય ને કે પૂર આવી જાય, તો આ બધું જે કહેવાય ને કે પ્રાકૃતિક જે કેલેમિટી થાય છે, જે બધી એ કેમ થાય છે? કારણ કે આપણા કર્મો નિયત નથી હોતા, બરાબર ને. આપણા જ્યારે કર્મો આપણે જે કહેવાય ને કે પ્રકૃતિને અનુસરીને જો કર્મ કરતા હોઈએ અને કહેવાય ને ભગવાનના નિયમોને આધીન રહીને જો કર્મો કરતા હોઈએ, તો આવી પ્રાકૃતિક જે સમસ્યાઓ કે જે કહેવાય ને કે આવી રીતની જે અતિવૃષ્ટિ, અનાવૃષ્ટિ જે થાય છે, દુકાળ પડે છે કે આ બધું થાય છે, એ ન થાય. પરંતુ આપણા કર્મો જેવા નથી હોતા, હે ને, કે જે યજ્ઞને નિયત હોય, અને એના લીધે જ આપણે કહેવાય કે આ બધી મુશ્કેલીઓનો, પ્રાકૃતિક મુશ્કેલીઓનો સામનો કરવો પડે છે. તો અહીંયા તમને બતાવ્યું છે ચક્ર, એક મિનિટ, આ સાયકલ બતાવી છે કે જો ભગવાન શ્રી કૃષ્ણ છે તો કહેવાય ને કે એમના તરફથી આપણને જ્ઞાન મળ્યું છે. શેના દ્વારા જ્ઞાન પ્રાપ્ત થયું છે? તો અહીંયા 4 વેદો બતાવ્યા છે, ઋગ્વેદ, યજુર્વેદ, સામવેદ અને અથર્વવેદ, રાઈટ. તો આવી રીતે વેદોનું કહેવાય ને કે જ્ઞાન જે છે આપણને ભગવાન દ્વારા પ્રાપ્ત થયું છે. પછી એ વેદો દ્વારા સાધુ સંતો અને મહાત્માઓ શું કરે છે? તો કે છે યજ્ઞ કરે છે. શાના માટે યજ્ઞ કરે છે? તો કહેવાય કે ને કે વરસાદ આવે એટલે કહેવાય કે શું કહેવાય,
અતિવૃષ્ટિ કે અનાવૃષ્ટિ ન થાય, યોગ્ય પ્રમાણમાં વરસાદ આવે અને એનાથી કહેવાય ને બધું પાક ને સારી રીતે ખેતોમાં પાક ને બધું બને. અને ત્યાર પછી નેક્સ્ટ તો કે એ જે પાક હોય, અન્ન જે હોય છે, ફળ ફળાદી હોય છે, એમાંથી શું બનાવીએ છીએ? આપણે ભોજન બનાવીએ છીએ ઘરમાં, અને એ ભોજનનો જ્યારે આપણે ભોગ ધરાવીએ ભગવાન શ્રી કૃષ્ણને પાછો, તો એ શું બની જાય છે? એ આપણો પ્રસાદ બની જાય છે. એટલે કહેવાય ને કે આ ચક્ર આખું સાયકલ છે, આખી સાયકલ છે એકચ્યુઅલી, કે ભગવાન દ્વારા આપણને જ્ઞાન પ્રાપ્ત થાય છે, એમાંથી આપણે તપ અને કહેવાય કે યજ્ઞ કરીએ છીએ, જેમાંથી વરસાદ આવે છે, અને એનામાંથી પછી આપણને આ બધું અન્ન પ્રાપ્ત થાય છે, કે જે આપણા બસની વાત નથી. આ બધું ઉત્પન્ન કરવાનું કહેવાય ને કે આ ભગવાનની કૃપા છે, જેના લીધે આપણને આ સબ્જી છે, શાકભાજી છે, ફળ ફળાદી છે, અન્ન છે, ગ્રેન્સ છે, એ બધું પ્રાપ્ત થાય છે, અને એમાંથી આપણે ભોજન બનાવીએ છીએ. કોઈ એવી ફેક્ટરી જોઈ છે કે જ્યાં ઘઉં બનતા હોય, ચોખા બનતા હોય, ફ્રૂટ બનતા હોય? ઇમ્પોસિબલ છે, રાઈટ? તો આ બધી કૃપા કોની છે? ભગવાનની છે. નકલી વરસાદ બી નથી અત્યારે, તો આપણે જો કે પ્રયત્નો ચાલી રહ્યા છે કે કૃત્રિમ વરસાદ પણ થાય છે, પણ આ બધી વસ્તુઓ જે છે શક્ય છે, જે કહેવાય ને કે આપણને ભગવાને ફ્રીમાં આપી છે, કે ભૌતિક જગતમાં આપણે જે આપણું જીવન ગુજારવા માટેની જે પણ જે કહેવાય ને બેઝિક જરૂરિયાતો બધી ભગવાને પૂરી પાડી છે. જેમ કે ઓક્સિજન, તો કે ઓક્સિજન આપણે ક્યાંય પેદા કરવો પડે છે? અત્યારે આપણે જે અત્યારે શ્વાસ લઈએ છીએ એ ફ્રીમાં મળે છે. જો મનુષ્યના હાથમાં આનો કાબુ આવી જાય, કબજો આવી જાય, તો શું કરે? બોટલો વેચાય છે ને, જેમ કોરોનામાં વેચાતી હતી એવી રીતની. એટલે કહેવાય ને મનુષ્ય જેવું એના હાથમાં આવી જાય તો તરત જ બિઝનેસ ચાલુ થઈ જાય. પાણીની પણ બોટલો છે, તો એમાં પણ થઈ ગયું ને કે એમાં પણ બિઝનેસ ચાલુ થઈ ગયો, કે નાની બોટલ પણ લેવા જઈએ તો 20-25 રૂપિયાની મળે. તો ભગવાનની કેટલી કૃપા છે, આપણે ભગવાનનો કેટલો આભાર માનવો જોઈએ, કે ભગવાન ખૂબ ખૂબ આભાર તમારો કે તમે મને ઓક્સિજન ફ્રીમાં આપો છો. આટલું ખાવાનું, વરસાદ, કહેવાય ને કે જે બેઝિક જરૂરિયાતો છે એ ભગવાને ઓલરેડી આપણને પ્રકૃતિ તરફથી ફ્રીમાં આપણને કહેવાય ને કે આપી છે, તો આપણે એમનો ખૂબ આભાર માનવો જોઈએ. તો કળયુગનો યજ્ઞ કયો છે? તો બધાએ હવે યાદ રાખવાનું છે, અને આજથી હવે કહેવાય ને કે કોણ કોણ માળા કરશે? એક માળા કરશે, ચલો હેન્ડ રેઝ કરો, મારે જાણવું છે, પછી હું કાલે પૂછીશ કે તમે કરશો કે નથી કરતા. હરે કૃષ્ણ. કોણ કોણ કરશે? ઓકે, ધ્વનિ માતાજીએ હેન્ડ રેઝ કર્યો છે, તૃષા માતાજીએ કર્યો છે. કારણ કે આ ભક્તિ તરફ જવાનો એક રસ્તો છે એકચ્યુઅલી. આમાં એવું નથી કે તમારે ઘર બાર છોડી દેવાનું છે, રાઈટ? તમારે તમારું કર્મ છોડી દેવાનું છે, નહીં. તમારે સ્ટડી કરવાની છે, તમારે તમારી જોબ કરવાની છે, તમારે તમારો પરિવાર ચલાવવાનો છે, સાધુ સંત નથી બની જવાનું, રાઈટ? ઓકે, ઓલમોસ્ટ બધાએ હેન્ડ રેઝ તો કર્યો જ છે. ઓકે, તો જેણે નથી કર્યો એ પ્રયત્ન કરે કે કમસે કમ એક માળા તો અવશ્ય કરે, રાઈટ? તો આપણે કહેવાય ને કે આ જે ચૈતન્ય મહાપ્રભુ જે ભગવાન શ્રી કૃષ્ણના અવતાર હતા, અને એમણે આપણને આ મહામંત્ર આપ્યો છે, હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. આની ફક્ત એક જ માળાથી આપણે શરૂઆત કરવાની છે, વધારે નથી કરવાની. 108 જ વાર આ મંત્ર બોલવાનું છે, રાઈટ? તો આ રીતે તમે શરૂઆત કરો ભક્તિની, તો તમારા જીવનમાં કેટલું પરિવર્તન આવે છે ને એના અનુભવો તમે જ મને કહેશો, રાઈટ? હવે નેક્સ્ટ છે 3.19. તસ્માદસક્ત સતતમ કાર્યમ કર્મ સમાચર અસક્તો યચર કર્મ પરમાપ્નોતિ પુરુષ. એટલે કે તેથી કર્મના ફળમાં આસક્ત થયા વગર મનુષ્ય પોતાનું કર્તવ્ય સમજીને નિરંતર કર્મ કરતા રહેવું જોઈએ. કારણ કે અનાસક્ત રહીને કર્મ કરવાથી મનુષ્યને પરમેશ્વરની પ્રાપ્તિ થાય છે. અનાસક્ત એટલે કે જેની સાથે એટેચમેન્ટ ન હોવું જોઈએ, હે ને? કાર્ય કેવું કરવું જોઈએ? કર્તવ્ય કેવું કરવું જોઈએ? કે પોતાનું કર્મ છે, હા, ભગવાને જે પણ મને કર્મ આપ્યું છે એ બધું મારે કરવાનું છે, પણ એના ફળની આશા નથી રાખવાની. ફળ કોને અર્પણ કરી દેવાનું છે? ભગવાનને અર્પણ કરી દેવાનું છે. તો શું આપણે ભગવાનને ફળ અર્પણ કરી દઈએ તો ભગવાન એ ફળ લઈ લેશે? ભગવાન એ ફળ ખાઈ લેશે? ના, એવું નથી. આપણે જ્યારે કર્મ કરીએ અને ફળની ઈચ્છા ન રાખીએ, અને એ ફળ જો આપણે ભગવાનને અર્પણ કરીએ, તો શું કરે છે? ભગવાન એ જ ફળને આપણા માટે બમણું કરીને પાછું આપે છે, અને આપણું જ કહેવાય ને કે આપણું સારું ઈચ્છે છે. અને આપણે કહેવાય કે આપણે ભક્તિમાં આગળ વધીએ, આપણને કોઈ કહેવાય ને કે દુઃખ ના પડે, અને આપણે ઓછી મુશ્કેલીઓ, આપણે કહેવાય ને કે મુશ્કેલીઓનો સામનો એટલો બધો ના કરવો પડે, એટલે ભગવાન આપણને બમણું કરીને આપણને જ પાછું આપે છે. તો આ રીતે આપણે આપણું કર્મ છે એ ભગવાનને ફળ જે છે એ આપણે ભગવાનને અર્પણ કરવું જોઈએ, અને આપણે આપણું કર્તવ્ય કર્મ અનાસક્ત રીતે કરતા રહેવું જોઈએ. 3.21 છે યજ્ઞદાચરતિ શ્રેષ્ઠ સતદેવ તરો જન યત પ્રમાણમ કુરુતે લોકસ્તદનુ વર્તતે. એટલે કે મહાપુરુષો હોય છે, જે મહાપુરુષો જે આચરણ કરે છે તેનું અનુસરણ સામાન્ય મનુષ્યો કરે છે, અને ઉદાહરણ રૂપ આચરણ દ્વારા તે જે
આદર્શ પ્રસ્થાપિત કરે છે તેનું સમગ્ર જગત અનુસરણ કરે છે, રાઈટ. જેમ કે મહાપુરુષો, તમને ખ્યાલ છે, જેવી રીતે આપણે આ જોયું ને હમણાં કે ચૈતન્ય મહાપ્રભુ આવ્યા, પછી એના પછી શ્રીલા પ્રભુપાદજી આવ્યા, જય પતાકા સ્વામી પ્રભુજી આવ્યા, પછી નામાનિષ્ઠા પ્રભુજી આવ્યા, અને એ લોકોએ ગુરુ શિષ્ય પરંપરા પ્રમાણે જે રીતે એમણે કહેવાય ને કે ભગવાનની ભક્તિની શરૂઆત કરી અને એમના જીવનમાં જે પરિવર્તન આવ્યું, કહેવાય ને કે જે લાઈફ ચેન્જીસ થયો, અને એમના કહેવાય કે મોટા ભાગના કહેવાય કે બધા પ્રોબ્લેમ અથવા તો બધા પ્રશ્નોના ઉત્તર એમને બધા જ મળી ગયા. તો મહાપુરુષો જે પણ કરે છે એનું બધા જ આચરણ કરે છે. તો એવી રીતે અર્જુન, ભગવાન શ્રી કૃષ્ણ છે એ અર્જુનને પણ એ જ રીતે કહે છે કે જે કહેવાય ને મહાપુરુષ હોય ને એ જે કાર્ય કરતું હોય ને તો એની પાછળ સામાન્ય મનુષ્ય પણ એનું કહેવાય કોપી કરતા હોય છે, એનું કહેવાય ને કે ઉદાહરણ રૂપ એનું અનુસરતા હોય છે, અને એ એક આદર્શ પ્રસ્થાપિત કરતા હોય છે. તો એવી રીતે તારે પણ એવું કરવાનું છે, તારે આ યુદ્ધ છોડીને ભાગી નથી જવાનું, અથવા તો તું ભગેડો કહેવાઈશ. અને કહેવાય ને કે નાનપણથી કે લઈને કે જેમ કે કોઈ સંસારમાં રહેતું હોય, કોઈ દુઃખ કે તકલીફ પડે, મેં તમને ગઈકાલે પણ કીધું હતું કે તકલીફ પડે તો તરત સંસાર છોડીને જતો રહે કે ના ભાઈ સંસારમાં તો બહુ દુઃખ છે, આટલી બધી તકલીફો છે, આટલું બધું મારાથી સહન નહીં થાય, નહીં થઈ શકે, તો એ પણ ભાગી જાય. પછી એક્ઝામ વખતે તો કે સ્ટુડન્ટ્સ પણ એવી રીતે કંઈ પણ બહાનું બનાવે કે ના આ એક્ઝામ તો બહુ જ અઘરી છે, આ તો મારાથી નહીં થઈ શકે, તો હું ભાગી જાઉં. એટલે આ કહેવાય ને ઉદાહરણ પ્રસ્થાપિત કરે છે. એટલે ભગવાન શ્રી કૃષ્ણ અર્જુનને કહે છે કે તારે પણ ભાગેડું નથી બનવાનું, તારે શું કરવાનું છે, એક કહેવાય ને કે એક બેન્ચમાર્ક નક્કી કરવાનું છે, એક મહાપુરુષની જેમ કહેવાય ને કે તારું બધા અનુસરણ કરે, તારે એવું કાર્ય કરવાનું છે. એટલે તારે યુદ્ધ છોડીને નથી જવાનું, પણ તારે યુદ્ધ કરવાનું છે. ઓકે, તો આમાં 3.27 છે, ન બુદ્ધિ ભેદમ જયનયેદ જ્ઞાનમ કર્મ સંગીના જોશયેત સર્વ કર્માણી વિદ્વન્યુક્ત સમાચરણ. એટલે કે વિદ્વાન મનુષ્યોએ સકામ કર્મોમાં આસક્ત એવા અજ્ઞાની લોકોના મનને વિચલિત કરવા જોઈએ નહીં, તેમને કર્મનો ત્યાગ કરવા માટે પ્રોત્સાહન આપવું જોઈએ નહીં, પરંતુ ભક્તિભાવપૂર્વક કર્મમાં વ્યસ્ત રહેવા પ્રેરણા આપવી જોઈએ. એટલે કે અત્યારે જેમ કે હું તમને કહું છું ને કે તમારે બધું કહેવાય ને કે બધું છોડીને આખો દિવસ ભગવાનનું નામ લેવાનું છે, કે અથવા તો તમારે કોઈ કાર્ય નથી કરવાનું, અથવા તમે જે કર્મ કરો છો એ છોડી દો, એવી સલાહ નથી આપવાની. ભગવાન એવું કહે છે કે વિદ્વાન મનુષ્યોએ શું કરવાનું છે કે સકામ કર્મોમાં આસક્ત એવા અજ્ઞાની લોકો, કે જે લોકો કહેવાય ને કે સકામ કર્મો કરતા હોય છે, એટલે કર્મો કરે અને પછી એની સામે એના બદલામાં એને કંઈક જોઈતું હોય એવી આસક્તિ હોય એ લોકોનામાં, તો એવા લોકોને એમના પથ ઉપરથી વિચલિત નથી કરવાના, એમને પરાણે ખેંચીને, જેમ કે આપણે ધારો કે કહેવાય ને કે આ ભક્તિ કરતા હોઈએ છીએ તો આપણે કોઈને પરાણે એવું નથી કહેવાનું કે તું પણ સાંભળ ગીતાનું આ અધ્યાય, તું પણ આ કહેવાય ને કે લિંક જોઈન થા અને તું પણ આ ક્લાસીસ કર, કોઈને કહેવાની જરૂર નથી. જે ભક્તિમય કહેવાય ને કે જેનામાં હશે, ભગવાનની કૃપા હશે, એ ઓલરેડી આ પથ ઉપર આપમેળે આવી જશે. એને કહેવાય ને પોતાના કર્મથી વિચલિત નથી કરવાના, કે એવું નથી કહેવાનું, પરાણે નથી કહેવાનું કે તું ગીતાનો ક્લાસ જોઈન કર, તું ગીતાની બુક વાંચ, ખૂબ જ ફરક પડશે, તું એક માળા કર, આ બધું કહેવાની જરૂર નથી. ઓટોમેટિકલી કહેવાય ને કે આપણે જે કરશું ને, ધારો કે આપણે સિરિયસલી થોડી ભક્તિ શરૂ કરીએ, જેમ કે આપણને પણ ઈચ્છા થાય કે આપણે મંગળા આરતી કરીએ, સવારની એટેન્ડ કરીએ, પછી કમસે કમ એક માળા કરીએ, પછી આપણે જે પણ ખાઈએ તો ભગવાનને થોડું પહેલા કહેવાય કે ભોગ ધરાવી લઈએ, એમાં તુલસી પત્ર મૂકીએ, પછી આપણે ખાઈએ. તો જેવી રીતે આપણે કરીશું તો આપણું જે કહેવાય ને આપણી પોઝિટિવિટી આપણા પરિવારમાં ફેલાશે, અને ધીમે ધીમે એ લોકોને પણ એ કહેવાય ને કે એ અસર કરશે જ, અને પછી એ લોકો પણ ધીમે ધીમે ભક્તિપૂર્વક કહેવાય કે એ કામમાં વ્યસ્ત થશે. તો એવી રીતે એ લોકોને કૃષ્ણ ભાવના વૃત્તનો છે ને વિકાસ આ રીતે કરવાનો હોય છે. એટલે એમને પોતાના કર્મોથી વિચલિત નથી કરવાના. Now 3.27 છે, પ્રકૃતે ક્રિયમાણાની ગુણૈ કર્માણી સર્વશઃ અહંકાર વિમૂઢાત્મા કર્તા હમીતિ મન્યતે. એટલે કે જીવ મિથ્યા અહંકારના પ્રભાવથી મોહગ્રસ્ત થઈને પોતાની જાતને સમગ્ર કાર્યોનો કર્તા માની લે છે, પણ હકીકતમાં ભૌતિક પ્રકૃતિના 3 ગુણો દ્વારા તો તે થતું હોય છે. એટલે કે અહંકાર એટલે કે અભિમાન, કે ઈગો કહે ને, ઈગોથી જ્યારે પ્રભાવિત થઈ જાય છે ત્યારે શું કરે છે કે સમગ્ર કાર્યોનો કરતા, એટલે કે જાણે મેં જ કર્યું છે, આ તો કે મેં કર્યું છે, આ તો મારા પૈસા છે, આ તો મારો બંગલો છે, એ રીતનું જે કહેવાય ને ઈગો, એ ઈગો કેવી રીતે હોય છે, તો એ અહંકારનો કહેવાય ને કે પ્રભાવ હોય છે એના પર. અને ભૌતિક પ્રકૃતિના 3 ગુણો કે જે આપણે આગળના અધ્યાયમાં શીખીશું કે સતો, રજો અને તમો ગુણ હોય છે. અને જે આ તમે સ્લાઇડમાં જોઈ શકો છો કે કહેવાય ને કઠપુતલીની જેમ આપણે જો નીચે માણસો બતાવ્યા છે અને એની સાથે દોરીઓ બાંધેલી છે, તો કહેવાય કે આ કઠપુતલીઓની જેમ પપેટ શો હોય ને એ રીતે જેમ રમાડે એ રીતે પપેટ શો ના પેલા રમકડા હોય રમતા હોય ને, એવી રીતે પ્રકૃતિના 3 ગુણો હોય છે.
રજોગુણ, તમોગુણ અને સતોગુણ, જેના વિશે આપણે આગળ અધ્યાયમાં શીખીશું, આગળના અધ્યાયમાં. તો એના દ્વારા માણસો છે ને, એ માણસો પોતાના કહેવાય ને કર્મો કરતા હોય છે, અને એ 3 ગુણોથી બંધાયેલા હોય છે, અને એના લીધે એને ઈગો કે અહંકાર આવે છે, અને એથી પછી એ મોહગ્રસ્ત થઈ જાય છે, રાઈટ. તો આ એક એક્ઝામ્પલ છે, પણ આપણે એને ડિટેલમાં આગળ શીખીશું. પછી 3.36 છે, અર્જુન ઉવાચ અથ કેન પ્રયુક્તોયમ પાપમ ચરતિ પુરુષઃ અનિચ્છન્નપી વાષ્ણેય બલાદીનવ નિયોજિત. એટલે કે આમાં એક સાયકલ બતાવી છે કે જો નીચેથી ઉપર જવાનું હોય છે તો કઈ રીતે, અને ઉપરથી નીચે. તો જેમ જેમ ઉપર જતા જઈશું એમ આપણે સ્પિરિચ્યુઅલ ગ્રોથ આપણો છે એ વધતો જાય છે. સૌથી નીચે ડાઉન જુઓ તો તમે દેખાશે કે એનવી છે, પછી ઇગ્નોરન્સ છે, પછી ફોલ્સ છે, પ્રેસ્ટીજ છે, પ્રાઇડ છે, પછી એટેચમેન્ટ છે. અને ધીમે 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 જ્યારે આપણે કૃષ્ણ ભાવનામૃતમાં આવીએ છીએ, વેદોનું ગ્રહણ કહેવાય ને, વેદોનું અધ્યયન કરીએ, સ્ટડી કરીએ, ગીતાનું પઠન કરીએ, અથવા તો એનું શ્રવણમ કરીએ, અને ભાગવતમનું શ્રવણ કરીએ, તો ધીમે ધીમે શું થાય છે, આપણામાં ભક્તિ ઉત્પન્ન થાય છે. તો આ બધા સ્ટેપ્સ છે, સાયકલ છે, કે જેમાંથી આપણે ધીમે ધીમે ઉપર આવીએ છીએ, અને આપણામાંથી જે કહેવાય ને કે આ જે બધા અવગુણો છે એ ધીરે ધીરે શું થાય છે, બધા દૂર થતા જાય છે, કે ઈગો, અહંકાર, અજ્ઞાન, ઈર્ષા, એ બધાથી આપણે ધીરે ધીરે છૂટતા જઈએ છીએ આ બધી માયા ઝાડમાંથી, અને ધીમે ધીમે આપણે ભક્તિ તરફ આગળ વધીએ છીએ. ઓકે, તો આમાં છે લખ્યું છે કે જેવી રીતે અગ્નિ ધુમાડાથી દર્પણ ધૂળથી અથવા ભ્રૂણ ગર્ભાશયથી આવૃત રહે છે, તેવી જ રીતે જીવાત્મા આ કામ વડે વિભિન્ન માત્રામાં આવૃત રહે છે. કામ એટલે કે ઈચ્છાઓ, મનુષ્યની ઈચ્છાઓ છે એનો ક્યારેય અંત નથી, એન્ડ નથી, અને એના લીધે શું થાય છે કે એ કહેવાય ને કે એનું સરખામણી છે એ અગ્નિના ધુમાડા, જેમ કે અહીંયા બતાવ્યું છે સ્લાઇડમાં તમે જોઈ શકો છો કે અગ્નિ હોય છે તો એ ધુમાડાથી ઢંકાઈ જાય છે, અગ્નિ દેખાતી નથી. એવી જ રીતે અહીંયા અરીસો છે તો એ ધૂળ અથવા તો કહેવાય ને કે પાણીના ડ્રોપ્સ એનાથી ઢંકાઈ જાય છે, અને ભ્રૂણ હોય છે એ ગર્ભાશયથી ઢંકાયેલું હોય છે. એટલે કહેવાય ને કે આપણું જ્ઞાન હોય છે એ બધું ઢંકાયેલું હોય છે. શું આ બધું કહેવાય ને કે લસ્ટ, ગ્રીડ, અજ્ઞાનતા, ઈર્ષા અને એ બધાથી, અહંકારથી, એ બધાથી આપણું કહેવાય કે જ્ઞાન જે છે ઢંકાયેલું હોય છે. નાઉ નેક્સ્ટ છે તસ્માત્વમિન્દ્રિયાણ્યાન્દ્રો નિયભ્ય ભર્ત વર્ષભ પાપમાનમ પ્રજહિયેન જ્ઞાન વિજ્ઞાન નાશનમ. એટલે કે ઇન્દ્રિયો, મન તથા બુદ્ધિ એ આ કામના નિવાસ સ્થાનો છે. એટલે કામના જે આપણી ઈચ્છાઓ છે ને એના નિવાસ સ્થાન કયા છે, તો ઇન્દ્રિયો, મન અને બુદ્ધિ એ નિવાસ સ્થાનો છે કામના, ઈચ્છાઓના. અને તેમના દ્વારા આ કામ જીવાત્મા વાસ્તવિક જ્ઞાનને ઢાંકી દે છે, જે આપણે એક્ઝામ્પલ જોયું હમણાં, અને તેને મોહિત કરે છે. એટલે એનાથી મનુષ્ય જે છે એ મોહિત થઈ જાય છે ઇન્દ્રિયોથી, રાઈટ, મનથી અને બુદ્ધિથી. તો હવે અહીંયા એક મિનિટ, 4 યુગમાં નિર્ધારિત ધર્મ શું છે, તો આપણે આગળ જોઈ લીધું. એવી જ રીતે સતયુગ છે તો એમાં શું હોય છે, મેડિટેશન કરતા હોય છે અને એ રીતે ભગવત પ્રાપ્તિ કરે છે ભગવાન કૃષ્ણની. પછી ત્રેતાયુગ છે તો તેમાં શું કરે છે, તો પરફોર્મિંગ સેક્રિફાઈસ એટલે કે યજ્ઞો કરે છે, અને એના દ્વારા ભગવત પ્રાપ્તિનો પ્રયત્ન કરે છે. પછી દ્વાપર યુગ, તો દ્વાપર યુગમાં શું હોય છે, તો એમાં હોય છે દ્વાપર યુગ. તો દ્વાપર યુગમાં શું હોય છે, તો મંદિરોમાં પૂજા કરતા હોય છે, મંદિરોમાં બધા ભગવાનની પૂજા અર્ચના કરીને ભગવત પ્રાપ્તિનો પ્રયત્ન કરે છે. અને કળિયુગ, તો કળિયુગનો એક જ માત્ર રસ્તો છે, અને કયો છે, ચેન્ટિંગ. અને ચેન્ટિંગ કયું છે, હરે કૃષ્ણ વાળો મંત્ર, જે મેં તમને કીધો હતો, રાઈટ. ઇન્દ્રિયાણી પરાણ્યાહુ ઇન્દ્રિયોભ્ય પરમ મનઃ મનસસ્તુ પરા બુદ્ધિ રિયો બુદ્ધે પરતુ સહ. એટલે કે કર્મેન્દ્રિયો જડ પદાર્થ કરતા ચડિયાતી છે, મન ઇન્દ્રિયો કરતા પણ ઉચ્ચતર છે, અને બુદ્ધિ મનથી પણ વધારે ઉચ્ચતર છે, અને તે આત્મ બુદ્ધિથી પણ વધુ શ્રેષ્ઠતર છે. હવે આપણે આ જે શ્લોકમાં જે છે ને, એકથી એક જે ચડિયાતું છે એ આપણે આગળના અધ્યાયમાં વધુ ડિટેલમાં શીખીશું કે મન છે એ ઇન્દ્રિયો કરતા ઉચ્ચ છે, ઇન્દ્રિયો છે સૌથી નીચે છે, એનાથી ઉપર શું આવે છે, તો મન આવે છે. પછી મનથી પણ ઉચ્ચતર શું છે, તો કે બુદ્ધિ છે. એટલે મનને જો કાબુમાં કરવું હોય તો બુદ્ધિ શ્રેષ્ઠ હોવી જોઈએ, અને બુદ્ધિથી પણ શ્રેષ્ઠ શું છે, તો એ છે આત્મા છે, રાઈટ. તો આ રીતે જે આ જે છે, જેમાં આ જે બતાવ્યું છે કે આત્મા ઘોડા અને એની લગામ સાથે ને એના કહેવાય ને કે ચેરિયટ સાથે સરખાવ્યું છે, એ આપણે આગળના અધ્યાયમાં વધારે ડિટેલમાં શીખીશું, રાઈટ. તો અને એ રીતે હે મહાબાહુ અર્જુન, મનુષ્ય પોતાને ભૌતિક ઇન્દ્રિયો, મન તથા બુદ્ધિથી પર જાણી અને મનને વિવેકયુક્ત આધ્યાત્મિક બુદ્ધિ એટલે કે કૃષ્ણ ભાવનામૃતથી સ્થિર કરીને આધ્યાત્મિક શક્તિ વડે આ સદા અતૃપ્ત કે અસંતોષી કામરૂપી શત્રુને જીતી લેવો જોઈએ. એટલે ઇન શોર્ટ આમાં ભગવાન શ્રી કૃષ્ણ છે અર્જુનને શું કહે છે કે ઇન્દ્રિયોને જીતવી હોય, ઇન્દ્રિય, મન તથા બુદ્ધિ, તો આને જો જીતવી હોય
તો કેવી રીતે જીતવાની? તો કે વિવેકયુક્ત આધ્યાત્મિક બુદ્ધિ વિકસાવવાની. અને એ કેવી રીતે? તો કૃષ્ણ ભાવનામૃત ભક્તિ કરવાથી આપણે મન, બુદ્ધિ ને ઇન્દ્રિયોને જીતી શકીશું. રાઈટ? તો આમાં છે કર્મોના કાયદા. તો કયા મેસેજ આપણે લઈ જવાનો છે? તો કે એક તો પુણ્ય, પવિત્ર કાર્યો કરીશું તો શું મળશે? સારી પ્રતિક્રિયાઓ એટલે કે સારા ફળો પ્રાપ્ત થશે અને સ્વર્ગીય ગ્રહ મળશે. પછી પાપ કર્મો એટલે કે અશુભ કાર્યો કરીશું તો ખરાબ પ્રતિક્રિયાઓ મળશે અને આપણને નરકમાં ગ્રહમાં જન્મ મળશે. અને જેમ તમે વાવો છો, તમે જેવું વાવો છો તેવું લણશો, એટલે કે તમે જેવું કહેવાય ને બીજ વાવશો એવું લણશો, મેં જેમ કીધું હતું ને એવી રીતે. તો આપણા જીવનમાં તમામ સુખ અને દુઃખ છે એ આપણા ભૂતકાળમાં કહેવાય ને ભૂતકાળના કર્મોનું ફળ છે અને એના કારણે આપણે સુખ અથવા તો દુઃખ ભોગવીએ છીએ. તો આ સાથે આપણે આજનો આ અધ્યાય 3 છે એ પૂર્ણ કરીશું. વાંછા કલ્પતરુભ્યશ્ચ કૃપા સિંધુભ્ય એવ ચ પતિતાનાં પાવનેભ્યો વૈષ્ણવેભ્યો નમો નમઃ. અનંત કોટી વૈષ્ણવ વૃંદ કી જય. ભગવદ ગીતા કી જય. સદગુરુદેવ કી જય. જય શ્રી કૃષ્ણ ચૈતન્ય પ્રભુ નિત્યાનંદ શ્રી અદ્વૈત ગદાધર શ્રીવાસ આદિ ગૌર ભક્ત વૃંદ. હરે કૃષ્ણ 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 હરે હરે, હરે રામ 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 હરે હરે. હરે કૃષ્ણ એવરીવન. હરે કૃષ્ણ પ્રભુજી. હરે કૃષ્ણ. ધન્યવાદ. હરે કૃષ્ણ. ઓકે. હરે કૃષ્ણ માતાજી. હરે કૃષ્ણ. હા, હવે જેનો પણ કોઈ પણ ડાઉટ્સ હોય, ક્વેશ્ચન્સ હોય તો